ઓકે, તો આપણે આજે ઓરિએન્ટેશનનો ડે છે. એની અંદર આપણે આ બધા વિષયોની ચર્ચા કરીશું કે શું શું આની અંદર ઇન્ક્લુડ થાય છે આપણા પ્રોગ્રામમાં, અને પછી આપણે ભગવદ્ ગીતા શરૂ કરીશું. તો હું જલ્દીથી જેમ મને એમ જલ્દીથી આ ઓરિએન્ટેશન કરી દઉં. તો પહેલા મેં તમને કીધું એ પ્રમાણે 4 લેવલ છે, 4-5 લેવલ. અને અત્યારે પહેલા લેવલમાં ઓવરવ્યૂ આવે છે કે દરેક અધ્યાયના મેઇન શું વાત કીધી છે એની વાત છે. પછી બીજા લેવલમાં બધા તમને શ્લોકો જે 700 શ્લોકો છે એની વાત કરવામાં આવશે. એટલે એવી રીતે ક્લાસ આગળ લેવલો આગળ વધે છે. અને આઈસ્કોન ના રાધા શ્રી રાધા ગોવિંદ છે, એના ભગવાન કાનો, અને અહીંયા શ્રીલા પ્રભુપાદ છે, જેમના દ્વારા આ સંસ્થાનું નિર્માણ થયું છે, ઇસ્કોન. અને એનું એડ્રેસ છે એ કર્ણાટકમાં આવેલું છે. ઇસ્કોન નંતુર મેંગ્લોર કર્ણાટકમાં આવેલું છે. હવે આ જે ક્લાસ છે એ 1 કલાકનો રહેશે અને દરરોજનું એક પ્રકરણ, એટલે એક અધ્યાય દરરોજનો ચાલશે 18 દિવસ સુધી. અને પછી તમને પ્રશ્ન ક્વેશ્ચન કંઈ પણ હોય તો એ તમે પાછળથી પૂછી શકો છો. કે પછી આપણા ક્લાસમાં જે આપણું જે ગ્રુપ છે મે 1 થી સ્ટાર્ટ થાય એ બેચનું, એની અંદર ગ્રુપમાં વોટ્સએપ ગ્રુપમાં એડમિન છે, દેવલ માતાજી છે જે હમણાં તમને અહીંયા દેખાઈ રહેલા, અને જિગ્નેશ પ્રભુ જે હમણાં હતા એ, અને અમરીશ પ્રભુ. તમે એમને ગમે ત્યારે પણ ફોન કરી શકો છો અને તમે મારો પણ કોન્ટેક્ટ કરી શકો છો. તો અને દરેક અધ્યાયના જુદા જુદા જે મેઇન વાતો કરી છે ભગવાને અર્જુનજીએ, એ બધી વાતોની ચર્ચા આપણે કરવામાં આવશે. અને તમારે ક્વિઝ ભરવાની રહેશે દરરોજની એક. એમાં ઓપ્શનલ જે હોય છે કે ક્વેશ્ચન આપેલો હોય છે, શ્લોકનું નામ પણ નંબર પણ આપેલો હોય છે. તમારે ખાલી શોધી અને એની અંદર ABCD માંથી પસંદ કરવાનું હોય છે. દરરોજનું એક ભરી લેવાનું ક્વિઝ. ઓકે. અને તમારે સિરિયસલી આનું જોતું હોય, તમને ભણવું હોય ભગવદ્ ગીતા, તો આપણી જોડે ઇસ્કોનની ભગવદ્ ગીતા મળે છે. ઇસ્કોનના ટેમ્પલમાં મળશે. અહીંયા તમને લિંક પણ તમારા ગ્રુપમાં વોટ્સએપ ગ્રુપમાં મોકલવામાં આવશે, તો તમે ખરીદી પણ શકો છો. એની અંદરથી અમે કેમ કે આની અંદર બહુ ડિટેલ સ્ટડી આપેલું છે આ ભગવદ્ ગીતામાં. અહીંયા ઇંગ્લિશમાં છે, આ વેબસાઇટ ઉપર તમને મળી જશે ઈ બુક. ઓકે. અને અહીંયા થોડી બુકોના નામ છે. ભગવદ્ ગીતા છે, ઇંગ્લિશમાં લખેલું છે. ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ, એટલે તેના મૂળ રૂપે જેવી છે એવી જ પ્રસ્તુત કરી છે આપણી જોડે પ્રભુપાદે. અને પરફેક્ટ ક્વેશ્ચન, પરફેક્ટ આન્સર, એટલે પૂર્ણ પ્રશ્ન પૂર્ણ જવાબ, એવી નામની પણ બુક મળશે. સેલ્ફ રિયલાઇઝેશન ની પણ બુક મળશે. તમે આ લિંક ઉપર તમારા વોટ્સએપ ગ્રુપમાં આવી જશે, તમે એની ઉપરથી ખરીદી શકો છો. જોડે તમને એક માળા મળશે, તુલસી માળા, જેની ઉપર તમે નામ જાપ કરી શકો. અને એની બેગ પણ મળશે. અને આ બધું 600 રૂપિયામાં અવેલેબલ છે. તમને લેવું હોય તો એ તમે ભગવદ્ ગીતા પણ લઈ શકો છો. ઓકે. અને વોટ્સએપના નિયમ છે કે આપણે વોટ્સએપ પર જોઈન, જે ગ્રુપ આપણું બનાવેલું છે એના નિયમ એ છે કે આપણે જેમ બને એમ આપણે એની ગોપનીયતા બનાવી રાખવી પડે. એટલે મીન્સ તમારે પ્રાઇવસી બનાવી રાખવી પડે. બધાની જોડે એકબીજાની જોડે વાતો કરવામાં અને બધે એનો મિસયુઝ પણ ના થવો જોઈએ, બધાનું રિસ્પેક્ટ થવું જોઈએ. એટલે એનું ધ્યાન રાખવામાં આવે છે. એકબીજાને પર્સનલ મેસેજ પણ નથી કરી શકાતો, કેમ કે ઘણા લોકો નંબર જોઈ અને મેસેજ કરે તો એ માણસને એની પ્રાઇવસી હણાઈ જતી હોય તો એમને પસંદ ના હોય તો આપણે એ બ્લોક કરવો પડે છે નંબર, જો એવું થાય તો. નેક્સ્ટ.
ઓકે, અને ટીચર ને એડમિન નો પરિચય જે આપણે આપી દીધો છે. મારું નામ હરિપ્રિયા છે અને એડમિન છે દેવલ માતાજી, જિગ્નેશ પ્રભુ, અમરીશ પ્રભુ. આઈ ડોન્ટ નો, પ્રભુજી તમે ત્યાં છો? યસ માતાજી. ઓકે, તમે યુ કેન ગીવ ઇન્ટ્રોડક્શન. ઓકે, હરે કૃષ્ણ બધાને. મારું નામ જિગ્નેશ દરબાર છે. બાય પ્રોફેશન હું મિકેનિકલ એન્જિનિયર છું અને ઇસ્કોન બેંગલુરુ સાથે 1.25 વર્ષથી હું કનેક્ટેડ છું. તો કરન્ટલી મારું લેવલ 1, 2, 3, 4 જે પણ લેવલ ચાલે છે ઇસ્કોન બેંગલુરુ તરફથી, એમાં હું એઝ અ સ્ટુડન્ટ કન્ટિન્યુ કરી રહ્યો છું. અને લેવલ 1 મારું ઓલમોસ્ટ 1.25 વર્ષથી બધી જ બેચ, મતલબ દર મહિને નવી બેચ એનાઉન્સ થાય છે, બધી બેચ હું કન્ટિન્યુ કરી રહ્યો છું. તો તમને પણ એટલી જ અપીલ છે કે તમે કન્ટિન્યુ રાખો. અને બાકી તમારી જે ક્વિઝની કે બીજી કોઈ તમને ટેકનિકલ ઇસ્યુ આવે કે અવાજ નથી આવતો કે ઝૂમમાં કે વોટ્સઅપમાં કે કોઈ ઇસ્યુ આવે છે, તો એના માટે અમે અહીંયા બેકહેન્ડ સપોર્ટમાં છીએ. તો તમે, મારો નંબર છે ગ્રુપમાં, તો હું ચેટબોક્સમાં પણ મૂકી દઉં છું. તો તમે કોઈ પણ ટાઈમે કોન્ટેક્ટ કરી શકો છો અને તમારી સ્પિરિચ્યુઅલ જર્નીને આગળ વધારવામાં અમે પાછળથી હેલ્પ કરીશું. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ, થેન્ક યુ માતાજી. દેવલ માતાજીનું ઇન્ટ્રોડક્શન પણ આપી દેજો, એ પણ હોસ્ટ છે અને એડમિન છે. યસ, દેવલ માતાજી, પ્લીઝ ગો અહેડ. હરે કૃષ્ણ બધાને. મારું નામ દેવલ છે અને હું ઇન્ડિયામાં નથી, તો મારું વોટ્સએપ કોલ નહીં ચાલે, પણ કાંઈ પણ ક્વેરીઝ હોય ક્વિઝ રિલેટેડ મને વોટ્સએપ મેસેજ કરી શકો છો ક્યારેય પણ. એન્ડ હું ઇસ્કોન બેંગલુરુ જુલાઈ 2021 થી જોડાયેલી છું અને મારું હજી સુધી કોર્સ ચાલુ છે. હમણાં મારું ભક્તિશાસ્ત્રી કોર્સ ચાલુ છે, પણ હું ઇંગ્લિશમાં કરું છું. હમણાં હું ખાલી ગુજરાતીમાં સેવા આપું છું એઝ એડમિન, અને પેલા હું કિડ્સ બેચમાં એડમિન હતી. નાઉ આઈ એમ ઇન ધ એડલ્ટ બેચ. સો હરે કૃષ્ણ ટુ એવરીવન એન્ડ બધાને કૃષ્ણ નું પ્રેમ મળે એ માટે, સ્પિરિચ્યુઅલ જર્ની માટે તમે ઓલ ધ બેસ્ટ બધાને, અને પ્લીઝ જોડાયેલા રહેજો. આમાં તમને બહુ મજા આવશે. ફર્સ્ટ લેવલ ઇઝ વેરી ઇન્ટરેસ્ટિંગ. પછી જેવું ફર્સ્ટ લેવલ પછી તમને સેકન્ડ લેવલ કરવાનું બહુ મન થશે, કારણ કે સેકન્ડ લેવલમાં બધા શ્લોકાસનું એકદમ ડિટેલમાં તમને એક્સપ્લેનેશન આવશે. સો લેવલ 1 પ્લીઝ તમે કમ્પ્લીટ કરજો ને કરજો વિથ ધ ક્વિઝ પણ તમે બધા આપજો. બહુ સિમ્પલ ક્વિઝ છે એટલે તમને બહુ મજા આવશે. એન્ડ આઈ એમ શ્યોર હરિપ્રિયા માતાજી will make this course very interesting. હરે કૃષ્ણ. થેન્ક યુ બધાને. થેન્ક યુ માતાજી. સો અમરીશ પ્રભુ તમે છો? નથી માતાજી. ઓકે, નો પ્રોબ્લેમ. સો અમરીશ પ્રભુ પણ એક આપણા એડમિન છે અને ઓલવેઝ અવેલેબલ હોય છે. તમે ગમે ત્યારે એમને ફોન કરશો, કંઈક તમને ક્વિઝ આપવામાં, રજીસ્ટ્રેશન કરવામાં, કંઈ પણ કરવામાં, તો એ ઓલવેઝ અવેલેબલ હોય છે. સો હી ઇઝ વેરી હેન્ડી અને તમે એમનો ફોન કરી શકો છો. અને મને પણ પૂછવું હોય તો વોટ્સએપનો મેસેજ કરજો, કેમ કે ટાઈમનો ડિફરન્ટ હશે. એનીવે, તો આપણે બીજી સ્લાઇડ ઉપર જઈએ. 1 સેકન્ડ. ઓકે, અને ઝૂમના નિયમ છે કે આપણે અત્યારે ઝૂમ ઉપર જોઈન થયા છીએ તો ઘણા લોકો સુતા સુતા સાંભળતા હોય ને એવી રીતે હોય. અમુક જે પોશાક હોય એ અપ્રોપ્રિએટ ના હોય, તો પ્લીઝ ટેક કેર, એની ધ્યાન રાખજો. કોઈ વખત એવું બની જાય કે આપણે અમુક સિચ્યુએશનમાં હોઈએ, પણ એનું ધ્યાન રાખવાનું છે. ઓકે, તમને કોઈ પ્રશ્ન ને મદદ જોઈએ તો આ 3 જણા છે, અમરીશ પ્રભુ, દેવલ પ્રભુ એન્ડ જિગ્નેશ પ્રભુ. તમે, હા, ક્લાસ ચાલતો હોય, કોઈ ક્વેશ્ચન હોય છે તો ઝૂમ ચેટમાં, અહીંયા ચેટ બોક્સ હોય ઝૂમની અંદર, જો આ ચેટ છે તો એની અંદર તમે લખી શકો કે દબાવો ને તો આવે ને તમે લખી શકો તમને શું પ્રશ્ન છે. ઘણી વખત હાથ પણ ઊંચો કરી શકો. અને ક્લાસની પછી તો આપણે ક્વેશ્ચન આન્સર જેને હોય એને કરીશું. ઓકે, અને જે ડોનેશનની છે તો આ 100% ફ્રી ઓફ કોસ્ટ છે. તમને કોઈ ચાર્જ કરવામાં નહીં આવે આ ક્લાસ માટે. 4 5 લેવલમાં કોઈ ચાર્જ નહીં, ઝીરો છે, કેમ કે ટોટલી સેવા થઈ રહી છે. અને પણ તમને કોઈ ઈચ્છા હોય કે ભાઈ ચલો હું બધે મંદિરમાં આપું છું પૈસા, તો કંઈક તમારી અંદરથી ઈચ્છા હોય તો અહીંયા આની લિંક મોકલવામાં આવશે તમારા વોટ્સએપ ગ્રુપમાં. બીજે ક્યાંય મોકલવામાં નહીં આવે.
કોઈની પણ ફોન નહીં આવે, કેમ કે ઘણા સ્પેમ કોલ આવતા હોય છે અને એવું ચીટિંગ થતું હોય છે. તો ક્યાંય પણ અમે ફોન નથી કરવાના. કશું પણ હશે તો વોટ્સએપ ગ્રુપમાં, આપણા ગ્રુપમાં લખવામાં આવશે. પણ તમારી ઈચ્છા હોય તો તમે તમારી વોલેન્ટિયરલી તમે જે કરવું હોય એ કરી શકો છો. ઇસ્કોન બેંગ્લોર ની ડોનેશન લિંકો હોય છે આ બધી. ધીસ ઇઝ ઓલ. બીજે ક્યાંયથી અમે તમારો સંપર્ક નથી કરતા. ઓકે. અને આ જે સ્પેમર હોય છે, જે લોકો હોય છે, એ ખોટી રીતે આવું ડોનેશન ને બધું ઉઘરાવતા હોય છે. તો અમે એમાંના નથી, એટલે તમને આવું કંઈ પણ ફોન કે કશું પણ આવે તો તમે ધ્યાન રાખજો. અમારી જોડે કોન્ટેક્ટ કરવો હોય તો કરી લેજો આ 3 જણા જોડે, અને તમને રાઈટ ઇન્ફોર્મેશન મળશે. અને આ જે વેબસાઇટ છે એની ઉપર તમે કરી શકો. તમારા વોટ્સએપ ગ્રુપમાં બધું આવી જશે. અને એનું એડ્રેસ છે મંદિરનું. ઓકે. આ એની બેંક ડિટેલ ને બધું છે. જ્યારે તમે લિંક દબાવશો ને તો આવી જશે બધી ઇન્ફોર્મેશન. ઓકે. તો ભગવાનના દર્શન, કે અમને પણ જ્ઞાન આપો, જેવું અર્જુનજીને જ્ઞાન આપ્યું, પ્રેમ આપ્યો, એવું અમને પણ મળે. ભગવદ ગીતાના અમે ટ્રાય કરી રહ્યા છીએ શીખવાનો, તો અમને પણ તમારા આશીર્વાદ આપો એવી ભગવાનને વિનંતી કરીએ. અને આપણી આપણે ફેસબુક ઉપર પણ છીએ, ઇસ્કોન રાધા ગોવિંદ ટેમ્પલ મેંગલોર, એ આપણું નામ છે. અને યુટ્યુબ ઉપર પણ છીએ આપણે. તો તમે આ બધા કોર્સો તેની પર સાંભળી શકો છો. જુદી જુદી બધી ભાષાઓમાં થાય છે, ઇન્ડિયાની બધી ભાષામાં થાય છે, ઇંગ્લિશમાં પણ થાય છે આ કોર્સ. તો કોઈ તમારા રિલેટિવ હોય, ફ્રેન્ડ હોય, તમે જણાવી શકો છો એને, એ લોકો જોઈન થઈ શકે. જો આ બધી ભાષામાં થાય છે, ઇંગ્લિશ, હિન્દી, કન્નડા, મલયાલમ, તેલુગુ, તમિલ, ગુજરાતી, બધી ભાષામાં. સો હવે આપણે સંકલ્પ લઈ લઈએ કે ચલો બધા સંકલ્પ લઈએ. હું બોલું એની પછી તમે લોકો બોલો. ઓકે? કે હું ભગવદ ગીતાના તમામ 18 દિવસના વર્ગોમાં નિયમિત હાજરી આપવાની કે આપવાનો છું. હું શ્રી શ્રી રાધા ગોવિંદ અને શ્રીલા પ્રભુપાદના આશીર્વાદ સાથે આ સંકલ્પ લઈ રહી છું. હવે હરે કૃષ્ણ બોલીએ. હરે કૃષ્ણ મહામંત્ર બોલીએ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ રામ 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 હરે હરે રામ હરે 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 કૃષ્ણ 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 હરે હરે રામ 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 હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ રામ રામ. Thank you so much, everyone. તો નોર્મલ જે ક્વેશ્ચન એન્ડ ક્વેરી હોય એની માટે તો મેં તમારા કોર્સ માટે વોટ્સએપ ગ્રુપમાં નોંધણી કરાવી છે, જ્યાં મને મારા સવાલ પૂછવાની છૂટ નથી. તો હું કેવી રીતે ક્વેશ્ચન કરી શકું? તો એના જવાબમાં છે કે તમને કંઈ પણ પ્રશ્ન હોય તો તમે દર વખતે મને પૂછી શકો છો. ક્લાસ પતશે પછી પૂછી શકો છો, અને એડમિનને પણ પૂછી શકો છો. એડમિનને પણ મેસેજ કરી શકો છો. ઓકે? ઓકે. અને હું સમજુ છું કે આ મફત અભ્યાસક્રમ છે, પરંતુ હું તેના માટે પુસ્તકો ક્યાંથી ખરીદી શકું? તેની કિંમત કેવી રીતે જાણી શકું? ઓકે. તમને આ ક્વેશ્ચન હોય કે હું ક્યાંથી પુસ્તક ખરીદી શકું? બધાએ ભગવદ ગીતા તો લઈ જ લેવાની છે, કેમ કે આ ભગવદ ગીતા એક મેજિકલ ભગવદ ગીતા છે. તમારી લાઈફમાં પ્રકાશ નાખી દેશે, આખું ચેન્જ કરી દેશે. તો કેમ કે બહુ ડિટેલમાં સમજાયું છે. અને રિયલ તમને જો ભગવાન માટે પ્રેમ વધારવાની ઈચ્છા હોય તો આ ભગવદ ગીતા ઇસ્કોનની કોઈ પણ ઇસ્કોનના મંદિરમાં મળશે, અને તમે આ વેબસાઇટ ઉપર પણ શોધી શકો છો. ઓર્ડર કરી દો તો તમારા ઘરે આવી જશે. આ 3 પુસ્તક છે. ભગવાનનો ફોટો આવશે, માળા આવશે, માળા મૂકવાની બેગ આવશે, માળા ગણવાની
આ માળા કેટલી કરી તમે એના પણ બીડ આવે છે, પણ એ સાથે આવશે. ઓકે, તો આ વેબસાઇટ ઉપર તમારે જવું હોય તો વોટ્સએપ ગ્રુપમાં આવી જશે. ઓકે, તમે આ કોર્સ પતાવી દો પછી શું થશે? ઓકે, તમને આ પ્રમાણપત્ર મીન્સ સર્ટિફિકેટ મળશે, બરોબર? અને તો તમે બધી ક્વિઝ આપી દોશો ને, તમે રજીસ્ટ્રેશન કરાવી અને તમે બધી ક્વિઝ આપી દોશો 1 by 1, તો તમને આ મળી જશે સર્ટિફિકેટ. ઓકે, અને પ્રમાણપત્ર મેળવવા માટે પરીક્ષાની મુશ્કેલીનું સ્તર શું છે, એમ કે શું મુશ્કેલી પડે, તો તમારે ક્લાસ સાંભળવાનો અને જે ક્વેશ્ચન હોય આન્સર હોય એ કરવાના. તો તમે ક્વેશ્ચનો પૂછો તો તમારી બધા ડાઉટ જતા રહે અને તમે પાસ થઈ જાઓ. 100% સ્કોર મેળવી શકો છો તમે જ્યાં સુધી 100% ના મળો કે 90% ના મેળવો ત્યાં સુધી તમારે જેટલી વખત પરીક્ષા આપી હોય એટલી વખત અપાય. એટલે અબકડ જ હોય છે, કશું બહુ હોતું નથી, એકદમ ઈઝી હોય છે. ઓકે, તો હું ઇન્ટરનેટ ઝૂમ ઓનલાઈન અભ્યાસક્રમોનો પરિચિત નથી, શું મને માર્ગદર્શન મળશે? હા, તમને એડમિન દ્વારા માર્ગદર્શન મળી જશે. અમરીશભાઈ છે, અમરીશ પટેલ, જિગ્નેશ દરબાર પ્રભુ, દેવલ માતાજી, બધાની જોડેથી તમને મળી જશે. મારી પણ સંપર્ક કરી શકો છો. મેં ક્યારે ભગવદ ગીતા કોર્સ કે ઓનલાઈન કોર્સમાં હાજરી આપી નથી, શું ખરેખર ભગવદ ગીતાને સમજી શકીશ? યા, તમે ક્યારેય કશું આવું કર્યું ના હોય, કોઈ દિવસ ટ્રાય ના કર્યો હોય તો પણ તમે કરી શકો. આ બહુ જ ઈઝી છે અને તમારી માટે એકદમ ઈઝી બધું સમજી શકાય એવી રીતનું બધું મટીરિયલ આપેલું છે. ઓકે, મને ખાતરી નથી કે હું ખરેખર કાર્યક્રમ માટે લાયક છું, કારણ કે મેં ક્યારેય ભગવદ ગીતા વાંચી નથી કે આજ સુધી ક્યારેય એનો આધ્યાત્મિક પ્રયાસ કર્યો નથી. જો તે મારા માટે કામ ન કરે તો હું શું વચ્ચે છોડી શકું? એટલે એવો ક્વેશ્ચન છે કે આપણને મેં કોઈ દિવસ વાંચી નથી, કોઈ દિવસ ટ્રાય નથી કર્યો વાંચવાનો અને મારી માટે કામ ના કરે તો હું છોડી દઉં? ના, તમે છોડવાની કઈ જરૂર નથી. તમે ચાલુ રાખો, ધીરે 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 ભગવાન બુદ્ધિ આપશે, હૃદયમાં બેઠેલા છે. અને ભગવદ ગીતા એટલું અમૃત છે કે તમને ધીરે ધીરે ખબર પડી જશે. તમારે ખાલી ભગવાનમાં વિશ્વાસ રાખવાનો, તો ભગવાન માર્ગદર્શન આપશે. અને એમ કે કોઈ ક્વિઝમાં તમને કોઈ ડાઉટ હોય, શંકા હોય, કોઈ અધ્યાયો માટે કંઈક પ્રશ્નો હોય તો શું કરવાનું? તો તમે મેસેજ કરી શકો છો. તો અને તમારે હાજરી આપવી પડે કે હાજરી, તો હા, તમે 1 થી 18 દિવસ માટે તમે હાજરીનું કોઈ એવું નથી કે અમે ધ્યાન રાખીએ છીએ તમારી હાજરી માટે, પણ આશા રાખીએ છીએ કે તમે જોઈન થાઓ. કોઈ દિવસ કોઈ એવી સિચ્યુએશન આવી ગઈ કે ના જોઈન થઈ શકાય તો આપણી જે લિંક હોય આઈક્લાઉડની કે યુટ્યુબની લિંક ગ્રુપમાં મૂકવામાં આવશે, એ સાંભળી લો, એ જોઈ લો, તો તમને એનો લાભ મળી શકે. મેં આ કોર્સ માટે સાઇન અપ કર્યું છે કારણ કે હું ભગવદ ગીતા શ્લોકને યાદ રાખવા માંગુ છું. એટલે ઘણા લોકો એવું કે મને શ્લોકો શીખવા છે, એટલા માટે મેં સાઇન અપ કર્યું છે. તો શ્લોકો માટે અમારી જોડે બીજું પણ ગ્રુપ છે કે જેમાં તમને શ્લોકો મેન શીખવાડવામાં આવે, પણ એની અંદર તો શ્લોકો વાંચવામાં સમજાવવામાં આવશે, આ સ્પેશિયલ આ લેવલમાં. ઓકે, મેં સાંભળ્યું છે કે હું ઇસ્કોન કોર્સમાં જોડાઈશ તો અંગત જીવનમાં ઘણા પ્રતિબંધોનું પાલન કરવું પડશે. તો ના, એવું નથી, કોઈ પ્રતિબંધ નથી. તમારી જાતે તમારે કંઈક કરવું હોય તો એની માટે તમને સજેશન કરવામાં આવે છે. તમને કોઈ પ્રતિબંધો હોતા નથી, તમારે અંગત જીવનમાં કશું કરવાનું હોતું નથી. આશીલા પ્રભુપાદ છે, જેમણે ઇસ્કોનના ફાઉન્ડર અને આચાર્ય, ઇસ્કોનના જે સંસ્થાપક છે એ પ્રભુપાદ છે. અને આ જે ભગવદ ગીતા છે એમના દ્વારા લખાયેલી, એમના દ્વારા સમજાયેલી છે. અને પૂર્ણ રીતે આ જે ભગવદ ગીતા છે એની અંદર શું છે, મેઇન વસ્તુ શું છે કે એની અંદર શ્લોકો લખ્યા છે, એનું શ્લોકોનું ટ્રાન્સલેશન કર્યું છે, અનુવાદ કર્યું છે અને ભાવાર્થ લખ્યો છે. ભાવાર્થ એટલે તમને સમજાવવા માટેની પૂરી ડિટેલ લખવી છે. તો અને બધા શ્લોકોનું આવી રીતે તમને ડિટેલ નોલેજ મળશે. એ પ્રભુપાદ દ્વારા કરાયેલું છે. સો હવે આ કોઈને પોતાની રીતે વોલન્ટિયરલી મને કોઈ જણાવશે કે કોને શ્લોકો વાંચવા છે, અનુવાદ કોને વાંચવું છે? ખાલી તમે કહી શકશો કોઈ? અત્યારે વાંચવાનું માતાજી?
અત્યારે નહીં, પણ હવે પછી અત્યારે પણ વાંચી શકાય અને પછી આપણે અનુવાદ પણ વાંચી શકાય. તો એવી રીતે વોલેન્ટિયરલી કોઈને ઈચ્છા હોય કે ચલો શ્લોક વાંચીએ પછી અનુવાદ વાંચીએ, તો તમે હેન્ડ રેઝ કરી શકો છો અને મને ખબર પડશે. જણાવી દો, ત્યારે જણાવજો કે બોલજો, એવું કઈ નહીં. હાથ ઊંચો, કઈ પણ પ્રશ્ન હોય તો હાથ ઊંચો કરવાનો. એટલે આની અંદર પેલું અહીંયા ઓપ્શન આપેલું છે હાથ ઊંચો કરવા માટે, આની અંદર પાર્ટિસિપેટમાં. તો એ તમે કરો ને તો તમારે હાથ ઊંચો કરાશે. દબાવશો ને કે મોરમાં હોય છે, બેમાંથી એકમાં હોય છે હેન્ડ રેઝ માટેનું ઓપ્શન હોય છે. તો પ્લીઝ તમારા ફોનમાં કે કમ્પ્યુટરમાં ચેક કરી લેજો. ઓકે, ચલો. તો હું આ વાંચું છું. આ મહિમા છે એટલે મહત્તમ છે કે ભગવદ્ ગીતાનું વાંચતા પહેલા આપણે મહાત્મ્ય વાંચીએ. તો આ ભગવદ્ ગીતાની અંદર આગળ પણ લખેલું છે. હું કાલથી તમને જણાવીશ ડિટેલમાં, કેમ કે આજે બહુ મોડું થઈ ગયું છે. તો હું સ્ટાર્ટ કરું. ગીતા શાસ્ત્રમ ઇદમ પુણ્યમ ય પઠેત પ્રયત પુમાન વિષ્ણુપાદમ અવાપ્નોતિ ભય શોકાદિવર્જિત. ભગવદ્ ગીતા દેવી સાહિત્ય છે. જે તેને ધ્યાનથી વાંચે છે અને તેના નિયમોનું પાલન કરે છે તે ભગવાન વિષ્ણુનો આશ્રય લે છે અને તમામ ભય અને ચિંતાઓથી મુક્ત થઈ જાય છે. એટલે ભગવદ્ ગીતા કેવું સાહિત્ય છે? દૈવી સાહિત્ય છે. આ જગતનું નથી, દૈવી છે, દેવોનું. ઓકે, એટલે એ ચિંતાઓથી મુક્ત થઈ જાય છે. અત્યારે જે ડિપ્રેશન અને એન્ઝાઇટી હોય છે એ બધાથી મુક્ત થઈ જવાય છે. ઓકે, ગીતા અધ્યયન શીલસ્ય પ્રાણાયામ પરસ્ય ચ નૈવ સંતિ પાપાની પૂર્વજન્મ કૃતાની છે. જો કોઈ વ્યક્તિ નિષ્ઠાપૂર્વક અને ગંભીરતાથી ભગવદ્ ગીતા વાંચે છે તો ભગવાનની કૃપાથી તેના ભૂતકાળના તમામ દુષ્કૃત્યોનો પરિણામોની તેને અસર થતી નથી. એટલે એને કંઈક પાપ કેવું કંઈક કર્યું હોય તો તમે ગંભીરતાથી વાંચો એનું નિષ્ઠાપૂર્વક, તો એના જે પરિણામો એની અસર થતી નથી. મલિને મોચનમ પુંસા જલ સ્નાનમ દિને દિને સકૃદિક્તામૃત સ્નાનમ સંસાર મલનાશનમ. કોઈ વ્યક્તિ દરરોજ પાણીમાં સ્નાન કરીને પોતાને શુદ્ધ કરી શકે છે. મનુષ્ય જળમાં નિત્ય સ્વચ્છ કરે છે, નિત્યને સ્વચ્છ કરે છે. પણ જો કોઈ ભગવદ્ ગીતા રૂપી પવિત્ર ગંગાજળમાં એકવાર પણ સ્નાન કરે તો તે ભૌતિક જીવન ભવસાગરની મલિનતાથી સદા સદા માટે મુક્ત થઈ જાય છે. એટલે આપણે દરરોજ શાવર લઈએ છીએ ને આપણી પોતાની સેલ્ફને ક્લીન કરીએ છીએ. તો ભગવદ્ ગીતા ગંગાજળ છે, કેમ કે ભગવાનના મુખમાંથી નીકળેલું છે, ભગવાનના શબ્દો છે. તો એ તમને ભવસાગર, આ જે આપણે સંસાર છે એમાંથી તમને મુક્ત કરે છે. ગીતા સુગીતા કર્તવ્ય કિમન્યો શાસ્ત્ર વિસ્તરે યા સ્વયં પદ્મનાભસ્ય મુખ પદ્માદ્વિની શ્રુતામ. ભગવદ્ ગીતા ભગવાનના મુખમાંથી નીકળી છે, તેને અન્ય કોઈ વૈદિક સાહિત્ય વાંચવાની જરૂર નથી. માત્ર ભગવદ્ ગીતા સાંભળવી જોઈએ અને ધ્યાનથી અને ખંતથી વાંચવી જોઈએ. માત્ર એક જ પુસ્તક ભગવદ્ ગીતા પૂરતું છે, કારણ કે તે તમામ વૈદિક ગ્રંથોનો સાર છે અને ભગવદ્ ગીતા પ્રવચિત છે. તમે ભગવદ્ ગીતા વાંચો, તમારે બીજું કશું વાંચવાની જરૂર રહેતી નથી. એક જ ભગવદ્ ગીતા ઇનફ છે, કેમ કે બધા વેદોનો સાર છે. વેદો વાંચતા કરોડો જન્મ નીકળી જાય પણ પતે નહીં. પણ ભગવદ્ ગીતા વાંચી લો, આટલી નાની છે તો તમને બધું જ્ઞાન આવી જાય. ભારત અમૃતા સર્વસ્યમ સ્વમ વિષ્ણુ વક્ત્રાદિની શ્રુતમ ગીતા ગદ ગોદકમ પીત્વા પુનર્જન્મ ન વિદ્યતે. જે ગંગાનું પાણી પીવે છે તે મુક્તિ પ્રાપ્ત કરે છે. તો ભગવદ્ ગીતાનું અમૃત પીનારા વિશે તો શું કહી શકાય? ભગવદ્ ગીતા મહાભારતનું અમૃત છે અને તે ભગવાન શ્રી કૃષ્ણ વિષ્ણુ દ્વારા વર્ણવવામાં આવ્યું છે. એટલે ગંગાનું પાણી પીવાથી શું થાય? મુક્તિ મળે. તો ભગવદ્ ગીતા રૂપી અમૃત, તેના શ્લોકો વાંચીએ, એનું સાંભળીએ તો શું થાય? તો આપણને ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા જે વર્ણવવામાં આવ્યું છે એનું અમૃત પ્રાપ્ત થાય છે. આપણે આ શ્લોકો બોલીએ, આ અનુવાદ બોલીએ તો તમને એનું તમારું હૃદય પ્યોરિફિકેશન થાય છે, કેમ કે ભગવાન દ્વારા બોલાયેલું છે, વર્ણવાયેલું છે, શ્રી કૃષ્ણ. ઓકે, એકમ શાસ્ત્રમ દેવકી પુત્ર ગીતમ એકો દેવો દેવકી પુત્રેવ એકો મંત્રસ્ય નામાની જ્ઞાની કર્માપ્યેકમ તસ્ય દેવસ્ય સેવા. આજના યુગમાં લોકો એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ માટે ખૂબ જ આતુર છે. તેથી સમગ્ર વિશ્વ માટે એક જ શાસ્ત્ર હોવું જોઈએ, ભગવદ્ ગીતા. સમગ્ર વિશ્વ માટે એક જ ભગવાન છે,
દેવકીના પુત્ર શ્રી કૃષ્ણ, એક મંત્ર, એક પ્રાર્થના, તેના નામનો જપ કરો. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એક જ કાર્ય હોવું જોઈએ, પ્રભુની સેવા. એટલે અત્યારે એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે કે એક શાસ્ત્ર, એક ભગવાન, એક ધર્મ અને એક વલણ. બધાને બધું બહુ જગ્યાએ જવું નથી ગમતું હોતું, તો એક ઉપર સ્ટેડી રહેવું ગમતું હોય છે. તો એમ કહે છે કે ઓકે, તો એક ભગવદ ગીતાને પકડો, એક શાસ્ત્ર, એક ભગવાનને લો, જે દેવકીના પુત્ર છે શ્રી કૃષ્ણ, એક મંત્ર, હરે કૃષ્ણ મહામંત્ર, એનું જપ કરો અને ભગવાનની સેવા કરો. ધેટ્સ ઇટ. તો આ શિલા પ્રભુપાદ છે, ઇસ્કોનના ફાઉન્ડર એન્ડ આચાર્ય, ઇસ્કોનના સંસ્થાપક. ઇસ્કોન એ સંસ્થા છે આપણી, ઇન્ટરનેશનલ સોસાયટી ફોર કૃષ્ણ કોન્શિયસનેસ, કૃષ્ણ ભાવનામૃત સંઘ, જેની અંદર ભગવાનને, કૃષ્ણને કેવી રીતે પ્રેમ કરાય છે, કેવી રીતે એમની સેવા કરાય છે, એનું જ્ઞાન આપવામાં આવે છે, એની ટ્રેનિંગ આપવામાં આવે છે. ઇસ્કોન સ્પેશિયલી એની માટે છે. તો એની સ્થાપના કરી પ્રભુપાદે, અભય ચરણારવિંદ સ્વામી પ્રભુપાદ, એસી ભક્તિ વેદાંત સ્વામી શિલા પ્રભુપાદ. અને આ જયારે નાના હોય છે ત્યાંનું પિક્ચર છે. એમને ઈચ્છા હોય છે કે જગન્નાથજીની રથયાત્રા નીકાળે, તો એમના પિતાજીને કહે છે કે મને વ્યવસ્થા કરી આપો, આટલા નાના 5 વર્ષની ઉંમરે. તો એ ત્યારથી જગન્નાથજીની રથયાત્રા કાઢતા હોય છે નાના છોકરાઓને લઈ. અને આ એમના ગુરુદેવ છે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ. આ પ્રભુપાદ છે. જયારે યંગ હોય છે ત્યારે એમના ફ્રેન્ડ એક વખત લઈ જાય છે કે ચલો કોઈ સંન્યાસી આયા છે, બહુ જ્ઞાનવાળા છે, એમને મળીએ. તો મળવા માટે લઈ જાય છે. ત્યાંનું પિક્ચર છે આમ. અને આ એમની જોડેથી દીક્ષા લે છે. દીક્ષા લે ત્યારે માળા આપવામાં આવે છે અને 4 નિયમોનું પાલન કરવામાં આવે છે. તો એમની જોડે ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ જોડેથી પ્રભુપાદ દીક્ષા લે છે. અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજને લાયન ગુરુ પણ કહેવામાં આવે છે, કેમ કે એ જયારે એમનું પણ ડિટેલ છે, પણ અત્યારે આપણી જો ટાઈમ નથી. પણ એ જયારે કથા કહે ત્યારે માયાવાદી લોકો હોય એમને પણ પૂરેપૂરો એમને ભક્તિમાં તરબોળ કરી દે. એ લોકો પણ એમનાથી બીતા હોય. એવી રીતના લાયન, જેમ લાયન દહાડે એવી રીતે એમનો પ્રચાર હતો. એટલા સ્ટ્રોંગ હતા. ઓકે, અહીંયા શિલા પ્રભુપાદ છે અને એમના સન છે, અને ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ છે. ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે શિલા પ્રભુપાદને આજ્ઞા કરેલી કે તમે વેસ્ટર્ન કન્ટ્રીમાં જાઓ, કેમ કે પ્રભુપાદ વોઝ વેરી એજ્યુકેટેડ હતા અને એમને ઇંગ્લિશ સારું પકડ હતી ઇંગ્લિશમાં. એટલે એમને કીધું કે તમે વેસ્ટર્ન કન્ટ્રીમાં જાઓ અને પ્રચાર કરો. તો સ્પેશિયલી યુએસએ આયા અહીંયા અને પ્રચાર કરવા માટે. તો અહીંયા જલદૂતા જે જહાજ હતું, આ એ કાર્ગો જહાજ હતું, જેમાં માલવાહક, જેમાં માલ લાવવામાં આવતો હતો. તો એની અંદર બેસીને આવેલા હતા. પ્રભુપાદ જોડે કશું ત્યારે પૈસા હતા નહીં, કેમ કે સંન્યાસી હતા. અને $40 લઈને આવેલા અહીંયા, અને 3 ભાગવતના પહેલા સ્કંદ લઈને આવેલા. તો શ્રીમદ ભાગવતના. તો આ જલદૂતમાંથી આવે છે. અને એમણે બેક ટુ ગાડહેડ મેગેઝિન, એ ઇન્ડિયાથી જ એમણે એનો પ્રચાર કરેલો. આ જે મેગેઝિન છે એ તમારે કોઈને ગિફ્ટ આપવી હોય તો એની પણ લિંક મળશે. આની મંથલી સબસ્ક્રિપ્શન હોય છે. તમે તમારા ફેમિલીને કોઈને પણ તમારે ગિફ્ટ આપવી હોય તો વેરી નાઇસ વે, બહુ ફિલોસોફી બહુ સારી રીતે સમજાયેલી હોય છે. પ્રચાર કેવી રીતે થતો હોય છે, ઇસ્કોનના ન્યૂઝ મળતા હોય છે. સો આની માટે પ્રભુપાદે બહુ મહેનત કરેલી. એનું ડિટેલ ફ્યુચરમાં ક્યારેક કરીશું. ઓકે, સો પ્રભુપાદનું અરાઇવલ ઇન યુએસએ, જ્યારે અહીંયા આવે છે એની વાત કરી છે, બોસ્ટનમાં. ઓકે, પ્રભુપાદ જ્યારે અહીંયા આવે છે ત્યારે અહીંયા એ ન્યુયોર્કમાં થોમ્કિન્સન પાર્ક છે. એટલે આપણે જે ગાર્ડન હોય ને, આપણે ઇન્ડિયામાં પાર્કો નથી હોતા ગાર્ડન, એવી રીતે બગીચો હોય છે. એની અંદર ટ્રીની નીચે બેસી અને હરે કૃષ્ણ મહામંત્રની ધૂન કરે છે એકલા. ઠંડી કેટલી બધી હોય છે. 69 યરે અહીંયા આવી ગયેલા પ્રભુપાદ. તો
એવી સિચ્યુએશનમાં એકલા ભગવાનનું નામ દેતા હોય છે અને ધીરે ધીરે બધા એમને જોઈન થાય છે. એમાં હિપીઝ પણ જોઈન થાય છે. હિપીઝ એવા લોકો છે કે જે યંગ છોકરાઓ હોય છે, ઘર બાર છોડી દીધું હોય છે. યુઝ્યુઅલી અહીંયા તો 18 યરે તો બધા ઘર છોડી દેતા હોય છે. તો એ લોકો બધા નશાની લતોમાં પણ લાગેલા હોય. ઘણા લોકો વેરી સિન્સિયર પણ હોય. બધી ટાઈપના લોકો પ્રભુપાદને જોઈન કરે છે અને બધી રીતના કે જેને ઇન્ડિયન કલ્ચર જોયું નથી, કશું કર્યું નથી, એનામાં આખું ઝીરોથી, કેમ કે એને તો સાંભળ્યું પણ ના હોય, આપણે તો જોયું હોય ઇન્ડિયન કલ્ચર, સાંભળ્યું હોય, એનામાં ઝીરોથી શરૂઆત કરી બધું જ પ્રભુપાદ એમને શીખવાડે છે. એમના વાસણ ઘસે છે, એમને ઘરે બોલાવે છે, રાંધે છે. પ્રભુપાદ જોડે ઘર પણ નથી હોતું, બધું જ ભગવાનની દયાથી આ બધું ઉપલબ્ધ કરવામાં આવે છે. હરે કૃષ્ણ મહામંત્રમાં એટલી બધી તાકાત છે કે બધું જ થઈ શકે છે અને તમારા હૃદયમાંથી ચેન્જીસ આવે છે. સો પ્રભુપાદ આ મંત્ર બોલતા હોય છે, ધૂન કરતા હોય છે, ધીરે ધીરે કરીને બધા જોઈન થયા એમને અને આ આખી મુવમેન્ટ તમે જોઈ શકો કે વર્લ્ડ વાઇડ સ્પ્રેડ થઈ ગઈ. 108 ટેમ્પલ પ્રભુપાદે બનાવેલા છે એ ટાઈમે બનાવેલા હતા અને વર્લ્ડમાં 14 વખત 12 વર્ષની અંદર 14 વખત બધી કન્ટ્રીઓમાં ગયેલા અને પ્રચાર કરેલો. એટલે કૃષ્ણના નામનું સૌથી વધારે ભગવાનનું જે સ્પ્રેડ કર્યું એ પ્રભુપાદે સો ફાર કરેલું છે અને ભગવદ્ ગીતાને બધા દેશોમાં વહેંચી છે. તમે ગમે ત્યાં જાઓ, ક્યાં પણ ફરવા માટે જતા હોય તો તમે ઇસ્કોનનું ટેમ્પલ મળી જશે, તમને ઇન્ડિયન ખાવાનું મળી જશે, વેજીટેરિયન. સો અહીંયા બધાએ એમના બધા શિષ્યો છે, બધા દેશમાં એમણે પ્રચાર કરેલો છે. ઓકે, અહીંયા આ જે ગોલ્ડ પેલેસ છે એ પ્રભુપાદની યાદમાં બનાવેલો છે. બધા ડિસાઇપલોએ જાતે પોતાના હાથથી બનાવેલો છે. વેસ્ટ વર્જિનિયા USA માં છે. આ એનું ઇનસાઇડ નું લુક છે. અહીંયા ઓકે, અહીંયા ભક્તિ વેદાંત મેનોર UK માં છે. એના ડીટી છે શ્રી રાધા કૃષ્ણ, રામકૃષ્ણ, સીતારામ અને અહીંયા ભક્તિ વેદાંત મેનર નું પિક્ચર છે, રામ લક્ષ્મણ જાનકી. ઓકે, અહીંયા યુક્રેનમાં અત્યારે જે પેલું વોર થઈ રહ્યું છે એ જગ્યાએ એટલી બધી પબ્લિક ભેગી થઈ હતી કે માય નહીં બધા. તો આવી રીતે પંડાલ બનાવવામાં આવતું હતું અને કેટલી બધી પબ્લિક હરે કૃષ્ણનો મહામંત્રનો જપ કરવા માટે, એનો ડાન્સ કરવા માટે કેટલી બધી પબ્લિક ભગવદ્ ગીતાનું સાંભળવા માટે આવેલી છે અને બધી ફોરેન બોડી છે. આપણા ઇન્ડિયન ઓછા દેખાશે તમને. રશિયામાં છે, રશિયા, યુક્રેન, બધી જગ્યાએ. આ ડર્બનમાં છે મંદિર અને આ ઇસ્કોનનું મેઇન મથક છે વેસ્ટ બેંગલમાં, ઇન્ડિયામાં, માયાપુરમાં. આ ટેમ્પલ બની રહ્યું છે, ઓલમોસ્ટ ફિનિશ થવા આવ્યું છે, બની જશે. તો આ સૌથી ઇસ્કોનનું મેઇન બ્રાન્ચ છે માયાપુરમાં. આ છે નામાનિષ્ઠ પ્રભુ, જેના દ્વારા આપણને આ સેવા મળી રહી છે. આખો આ કોર્સ છે એનું ડિઝાઇનર નામાનિષ્ઠ પ્રભુ છે. એ IIT કાનપુરથી ગ્રેજ્યુએટ થયેલા છે. ઓકે, અહીંયા પ્રભુપાદ છે, એમના જે શિષ્ય છે જય પતાકા મહારાજ, એમના શિષ્ય નામાનિષ્ઠ પ્રભુ છે. ઓકે, તો હવે આપણે ભગવદ્ ગીતા સ્ટાર્ટ કરી દઈએ. થેન્ક યુ સો મચ એવરીવન. તમારે આ જે ઈગરનેસ છે જોઈન કરવા માટેની, ભગવદ્ ગીતા ભગવાનના શબ્દો સમજવા માટેની, અને એના કારણે તમે જોઈન થયા છો, તો થેન્ક યુ સો મચ. પ્લીઝ ટેક કેર ઓફ યોર માઇક્રોફોન, કેમ કે તમારો અવાજ બેકગ્રાઉન્ડમાં સંભળાય છે. પ્લીઝ ચેક કરી લો છો, ડબલ ચેક. ઓકે, ભગવદ્ ગીતાનો અર્થ શું છે? તો ભગવદ એટલે ભગવાન અને ગીતા એટલે ગીત. બી કેરફુલ, ઘણી વખત ઘણા લોકો ભાગવત કહેતા હોય છે. ભાગવત બીજી કઈ વસ્તુ છે? એ ભાગવતમ છે, શ્રીમદ ભાગવત. આપણે જે કથા સાંભળીએ છીએ ને, 7 દિવસની બધા ભાગવત કથાઓ ચાલુ કરે છે, એ ભાગવત છે. એમાં ભગવાન વિશે કીધું છે, ભગવાનના ભક્તો વિશે કીધું છે. અહીંયા ભગવાન દ્વારા કહેવાયું છે, એટલે ભગવત ગીતા, ભગવાને ગાયેલું ગીત. ઓકે ઓકે, આપણે ભગવાનને ઘણી વખત કમ્પ્લેન કરતા હોય છે કે પ્લીઝ મારી જોડે વાત કરો, પ્લીઝ મારી જોડે, એમને પ્રાર્થના કરતા હોય છે કે, તો ભગવાન કહે છે કે જો મેં ભગવદ ગીતા આપી છે
એની અંદર બધું નોલેજ આપેલું છે, એને વાંચ, એને સમજ. જેમ કે જે કોઈ છોકરાઓ હોય, એટલે આપણે આ કંઈ પણ ગાડી હોય કે કશું પણ હોય તો એનું મેન્યુઅલ હોય છે, ટીવી લાવીએ, કંઈ પણ લાવીએ તો એને એસેમ્બલ કરવા માટે મેન્યુઅલ ગાઈડ આપેલી હોય છે. એવી રીતે આપણી જિંદગીને કેવી રીતે જીવી એ શીખવાડવા માટે ભગવદ્ ગીતા ભગવાને કીધેલી છે. અને એની અંદરથી જ્ઞાન લઈ અને એ પ્રમાણે આપણે જીવીએ તો આપણું જીવન પણ સારું બને છે. ઓકે, ભગવદ્ ગીતા ક્યાં કહેવાય છે? તો મહાભારતના યુદ્ધમાં બધાને ખબર હશે. મહાભારતના યુદ્ધમાં વચ્ચોવચ જ્યારે અર્જુનજી કહે છે કે મારો રથ લઈ જાઓ, કાનાને કહે છે, તો એ ટાઈમે ભગવદ્ ગીતા કહેવાય છે. કાનાએ ગીત ગાયેલું અર્જુનજી જોડે. ઓકે, કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો સંવાદ છે. આની અંદર શેની વાત કરી છે ભગવદ્ ગીતામાં? તો ગુરુની ગુણવત્તાની વાત કરી છે, ભગવાન અને કૃષ્ણની સંવાદની વાત કરી છે. જ્યારે નોલેજ જોતું હોય તો ગુરુના શરણમાં જવું પડે. કૃષ્ણસ્તુ ભગવાન સ્વયં, પણ પછી ભગવાન તો આપણી જોડે અત્યારે આવી નથી શકતા. તો ભગવદ્ ગીતા મારફતે કે હમણાં જે નામનિષ્ઠ પ્રભુ હતા એમના ગુરુજી જય પતાકા મહારાજ, એવી રીતે ઇસ્કોનમાં ઘણા બધા પરંપરામાં આવેલા ગુરુ છે. એનું પણ ડિસ્કશન પછી કરીશું. ઓકે, આપણે આવી રીતે કોઈ આવું કંઈ સમજવું હોય આધ્યાત્મિક જ્ઞાન, તો એની માટે શું કરવું પડે? તો એની માટે આપણે જેમ આ ફોન છે, એનું ફોનનું ચાર્જર છે, તો એ અહીંયા લગાડેલું છે, બરોબર? એમાં ઇલેક્ટ્રિસિટી નહીં આવે તો આ ચાર્જ નહીં થાય. એવી રીતે વ્યવસ્થિત જગ્યાએથી સાંભળવાથી, પરંપરા થ્રુ સાંભળવાથી, પરંપરાની સાંકળ છે, બધાની જોડે ભગવદ્ ગીતા હશે, એની સાંકળ છે. પહેલું ચેપ્ટર શરૂ થાય ને ભગવદ્ ગીતાનું, એમાં પહેલા જ પાને લખેલું છે એની સાંકળ. જસ્ટ 1 સેકન્ડ. ઓકે, આ જે ચેપ્ટર શરૂ થાય છે અહીંયા લખેલું છે આખી પરંપરા. તો કાનાએ કૃષ્ણ ભગવાને 4 જણાને ભગવદ્ ગીતા શીખવાડી. આપણે ફ્યુચરમાં વાત કરીશું કેમ કે બહુ લેટ થઈ ગયા છે. તો એની પણ જેને વાંચવું હોય એ વાંચી શકે છે. પહેલું સ્ટાર્ટ થાય એની સામેના પેજ ઉપર છે. આ થ્રુ થઈ અને આપણી તમારી જોડે આવી છે આ નોલેજ. તો આ જે સાંકળ છે એના થ્રુ આવી છે. અમે આના પછી મારા ગુરુદેવનું નામ આવશે ને પછી આવશે. તેવી રીતે તમે પણ જોઈન થઈ શકો છો. અને પરંપરાનું મેઇન માધ્યમ એવું હોય છે કે તમને શુદ્ધ જ્ઞાન મળે. અમે કોઈ પણ વસ્તુ પોતાના ખિસ્સામાંથી કે ક્યાંયથી લાવી નહીં શકતા. જે લખેલું હોય, જે ભગવાને એઝ ઇટ ઇઝ કીધું છે એ પ્રમાણે પ્રસ્તુત કરવામાં આવશે. અને એનું દેખાઈ રહ્યું છે કે એનું શું પરિણામ આવે છે કે બધા બહુ ભક્ત બની રહ્યા છે, ભગવાનની સેવા કરવા માટે આગળ આવી રહ્યા છે. ઓકે, તો અહીંયા ભગવદ્ ગીતાનું જે મેઇન ઉદ્દેશ્ય શું છે તમારે આ સ્ટાર્ટ કરવાનું? કે તમને એનું ડિટેલમાં સ્ટડી કરવા મળે અને તમને એની ટ્રેનિંગ મળે. ઓકે, તો આ જે ફ્રૂટ છે, તો ફ્રૂટ આમ નીચે પડી જાય તો એ થોડું બગડી જતું હોય છે, પણ એને વ્યવસ્થિત રીતે ઉતારવામાં આવે તો એવું ને એવું મળે તમને, આમ ફ્રેશ નું ફ્રેશ. તો એવી રીતે પરંપરાથી જે આવેલું હોય જ્ઞાન, એ તમને જેવું છે એવું ભગવાને કીધું છે, જે રીતે સમજાવવા માંગે છે એવી રીતે મળે. એની માટે આ વસ્તુ પરંપરા થ્રુ જવું જોઈએ નોલેજ લેવા માટે. અને આ પરંપરા છે, ઓકે, ગોસ્વામી હતા પરંપરાના. ઓકે, ભગવદ્ ગીતામાં કેટલા શ્લોકો છે ટોટલ? તો ભગવદ્ ગીતામાં ટોટલ 700 શ્લોકો છે. ઓકે, એમાં કૃષ્ણ ભગવાને કીધેલા કેટલા શ્લોકો છે? 574. આ કોઈને સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ શકે છે. પછી અર્જુનજીએ 84 શ્લોકો, એટલે 12% એમણે કીધી છે, 82% એમણે કીધી છે. સંજયજીએ 41 શ્લોકો બોલેલા છે, 5.9%. અને ધૃતરાષ્ટ્રજીએ 1 શ્લોક બોલેલો પહેલો. ઓકે, ભગવદ્ ગીતામાં 18 અધ્યાય છે, 700 શ્લોક છે. પહેલા 6 અધ્યાયમાં કર્મયોગની વાત કરી છે, વચ્ચેના 6 અધ્યાયમાં ભક્તિ યોગની વાત કરી છે, અને નીચે પાછળના 6 અધ્યાયમાં જ્ઞાન યોગની વાત કરી છે. તો જેમ સેન્ડવિચ હોય તો સેન્ડવિચમાં વચ્ચે માવો ભરેલો હોય, એવી રીતે ભક્તિ યોગ પણ કર્મયોગ અને જ્ઞાન યોગની વચ્ચે ભરેલો છે. ઓકે, આ જે 5 વસ્તુની વાત વિષયો છે ભગવદ્ ગીતાના, ટોટલી આ વસ્તુની વાત કરવામાં આવી છે. એની ભગવાનની વાત કરી છે, જીવની વાત કરી છે કે જીવ શું છે, પ્રકૃતિ એટલે આ જે મધર નેચર તમે દેખો છો, આ પ્રકૃતિ કે ભગવાનની શક્તિ છે, કઈ કઈ શક્તિઓ દ્વારા ભગવાન તમારી પર બધું સંચાલન કરી રહ્યા છે એની વાત છે. કર્મો તો બધા ખબર જ છે. કાળ મીન્સ ટાઈમ, એની વાત કરેલી છે. આ 5 મુખ્ય વિષય છે ભગવદ્ ગીતાના.
આનું જ્ઞાન આપે છે ભગવાન આપણને. ઓકે, તો ભગવદ ગીતાને 18 દિવસમાં સમજો એ કાર્યક્રમ એ કોર્સમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. લેટ્સ ગો. તો પહેલો અધ્યાય છે અર્જુન વિષાદ યોગ, અને બીજું એનું નામ બીજું છે કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. અને આની અંદર વાત કરી છે કે અર્જુન કેવી રીતે વિલાપ કરી રહ્યો છે ભગવાનને, અને સૈન્ય કેવું સૈન્યની કેવી ગોઠવણી છે મહાભારતના યુદ્ધમાં, એની આખી વાત છે. અને તો પહેલો શ્લોક છે ધૃતરાષ્ટ્રે પૂછેલો છે, પછી બીજાથી 11મા શ્લોક સુધીનો દુર્યોધનનો ભય દર્શાવી રહ્યો છે કે દુર્યોધનને કેવું ફીલ થાય છે, કે એની માનસિક મનોભાવ કેવા હોય છે દુર્યોધનના. પછી શંખ ફૂંકાય છે કે યુદ્ધ કરવાનું છે તો શંખ ફૂંકાય છે. 12 થી 19મા શ્લોકમાં બધાના શંખોની વાત કરેલી છે. પછી અર્જુનનું નિરીક્ષણ, એટલે અર્જુન શું જોઈ રહ્યો છે. જસ્ટ 1 સેકન્ડ. સોરી, રોબોટ ચાલુ થઈ ગયો. ઓકે, તો અર્જુનનું જે નિરીક્ષણ છે એ બધું જોઈ રહ્યો છે કે અર્જુને કે ક્યાં ક્યાં શું છે, કોણ કોણ ઊભું છે, કોણ લડવા માટે આવી રહ્યું છે, એની વાત કરી છે 20 થી 27 શ્લોકમાં. અને અર્જુનનું યુદ્ધ ન કરવાનું કારણ, પછી અર્જુન જે વિષાદ થાય છે કે મારે નથી કરવું યુદ્ધ, તો એ 28 થી 46 શ્લોક સુધીમાં એનું વર્ણન થયેલું છે. ઓકે, તો તમને એક ક્લુ આપું કે કાલે છે ને હું પૂછીશ કે શું નામ છે ચેપ્ટરનું, આ અધ્યાયનું, કયા કયા નામ છે? 2 નામ છે. ઓકે, કુરુક્ષેત્રની યુદ્ધ ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ અને અથવા વિષાદ યોગ. ઓકે ઓકે, તો અહીંયા 3 જણા તમને દેખાય છે. આ કોણ છે? કોઈ કહેશે? તમે રેઝ હેન્ડ કરી શકો, તમારો હાથ ઊંચો કરી શકો. ધૃતરાષ્ટ્ર છે, વચ્ચે અર્જુન છે, નીચે દુર્યોધન છે. પરફેક્ટ, પરફેક્ટ. તો જે ધૃતરાષ્ટ્રજી છે, અહીંયા અર્જુનજી છે અને અહીંયા દુર્યોધન છે. એ લોકોની મનસ્થિતિ દેખાડી છે કે આ બધાના મગજમાં જુદું જુદું ચાલી રહ્યું છે, એની આ અધ્યાયમાં વાત કરેલી છે. અને અહીંયા કાનો છે સારથી તરીકે. ઓકે, તો પહેલો શ્લોક કોઈને વાંચવો છે? અનુવાદ વાંચવું છે? વાંચું માતાજી? Go ahead. ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્રે સમવેતાયુત્સવ મામકા પાંડવાશ્ચૈવ કિમ કુર્વત સંજય. અનુવાદ. ધૃતરાષ્ટ્ર બોલ્યા, હે સંજય, તીર્થભૂમિ કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવાની ઈચ્છાથી એકત્ર થયેલા મારા તથા પાંડુના પુત્રોએ શું કર્યું? હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. થેન્ક યુ માતાજી રીડ કરવા માટે. કોઈને પણ વાંચવું હોય, જો તમારે શ્લોક ના વાંચવો હોય, તમને ના ફાવતો હોય તો બીજું કોઈ વાંચશે, અને અનુવાદ વાંચવો હોય તો અનુવાદ પણ વાંચી શકો. એટલે તમને તમારી સેવા આપવા માટે ખુલ્લી છૂટ છે, જણાવી દોજો. ઓકે, તો અહીંયા મેઇન વાત શું કીધી છે? ધૃતરાષ્ટ્ર આ છે. અને આ પિક્ચરમાં કોણ દેખાય છે આપણને? આ ધૃતરાષ્ટ્ર છે, રાઈટ? બધાને ખબર હશે. અને આ કોણ છે? ધૃતરાષ્ટ્ર ને સંજય. પરફેક્ટ, પરફેક્ટ, બહુ સરસ. થેન્ક યુ પ્રભુ. સો સંજયજીને શું કરેલું હતું? આ સંજયજી કઈ રીતે એમને કહી રહ્યા છે? સી અહીંયા કીધું કે ધૃતરાષ્ટ્રે કહ્યું સંજય, એમણે ક્વેશ્ચન પૂછ્યો. કેમ એમને પ્રશ્ન પૂછ્યો? સંજયને દિવ્ય દ્રષ્ટિ હતી યુદ્ધ જોવા માટે. બહુ સરસ, બહુ સરસ. ઓકે, કોણે આપેલી હતી એ ખબર છે કોઈને? ઓકે, ગુડ. તો વ્યાસમુનિ કોણ હોય છે? ઓકે, તો વ્યાસમુનિ સંજયજીના ગુરુ હોય છે. યસ, ગુરુ. વેરી નાઇસ. તો ગુરુજી હોય છે સંજયજીને. આપણે ટાઈમની ઓવર જઈ રહ્યા છે, કોઈને પ્રોબ્લેમ નથી ને? કેમ કે થોડુંક પહેલો દિવસ હતો એટલે મોડું થઈ ગયું છે, પણ હું હવે ટેક કેર કરીશ હવે પછીના ક્લાસોમાં કે ટાઈમ આપણે મેનેજ કરીએ, પણ આજે મને માફ કરજો. ઓકે, તો સંજયજી જે છે એ એમને વ્યાસદેવે એમને દિવ્ય દ્રષ્ટિ આપેલી. આ દિવ્ય દ્રષ્ટિ કેવી હોય છે
કે બધું વ્યૂ તો કરી શકે, આપણે જેમ ટીવી જોઈ શકીએ, દૂર દૂરથી ક્રિકેટ જોઈ શકીએ છીએ. હું યુએસએ થી અને ઇન્ડિયાની, તમે લોકો પણ બેસીને ઘરે બેસી ટીવી જોઈ શકો છો, બધું લાઈવ બ્રોડકાસ્ટ થાય છે, રાઈટ? એવી રીતે સંજયજી પણ બધું જોઈ શકતા હતા. એ ટેકનોલોજી ત્યારે વધારે સારી હતી, કેમ કે એ કોઈના માઇન્ડમાં શું ચાલી રહ્યું છે ને એ પણ એમને ફીલ થઈ શકતું હતું, એમને અનુભવી શકતા હતા. એવી રીતની એમની દ્રષ્ટિ આપેલી હતી વ્યાસદેવે. તો અહીંયા ધૃતરાષ્ટ્રજી પૂછે છે, કેમ કે આંધળા હોય, મીન્સ અંધ હોય છે, અને એ પૂછે છે કે કુરુક્ષેત્રની તીર્થ ભૂમિ પર ભેગા થયેલા મારા અને પાંડુના પુત્રોએ શું કર્યું. સો પહેલો શબ્દ અહીંયા આવે છે ધર્મક્ષેત્રે. કોઈને ખબર છે એને ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે કેમ કહે છે? ઓકે, તો ધર્મક્ષેત્ર એ છે કે જ્યાં પહેલા તપશ્ચર્યાઓ, દાન, યજ્ઞ, તપો બધું બહુ જ થયેલું હતું, એટલે પવિત્ર ભૂમિ હોય છે. હવે આ જે ભૂમિ છે એ ભૂમિનો પ્રભાવ પડે, આપણે ક્યાંય પણ જઈએ તો એ ભૂમિનો પ્રભાવ પડે, કેમ કે એના જે ત્યાં જે બધું થયેલું હોય એના વાઇબ્રેશનની અસર થાય. તો એ ધૃતરાષ્ટ્રજીને ક્વેશ્ચન થાય છે કે મારા છોકરાઓ તો અધર્મી છે, અધર્મને ફોલો કરનારા, અને મારા ભાઈના છોકરા, પાંડુના છોકરા, બધા પુત્રો બધા ધર્મી છે, એટલે આ જે ધર્મક્ષેત્ર છે એની અસર એમની ઉપર સાનુકૂળ થશે, મીન્સ ફેવરેબલ થશે, અને એના છોકરા ઉપર પ્રતિકૂળ થશે. એટલે એને એવું હતું કે મારા છોકરા, એટલે એને ત્યારે ધર્મક્ષેત્રે કીધું, એટલે એને ખ્યાલ આવી ગયો કે ભાઈ આ ધર્મક્ષેત્ર છે એટલે મારા છોકરાઓનો વિજય થવો મુશ્કેલ છે. એટલે એને ડાઉટ ગયો, એટલે એને ક્વેશ્ચન પૂછ્યો કે શું થયું, એ લોકોએ શું કર્યું. અને અહીંયા એમણે જુદા પાડી દીધા પોતાના પુત્રોને અને પાંડુના પુત્રને. યુઝ્યુઅલી એવું હતું, અત્યારે પણ જોવામાં આવે છે કે પોતાના ભાઈના છોકરા પણ પોતાના જ છોકરા કહેવાય. એટલે એને કૌરવ કુરુવંશથી પોતાના છોકરા પાંડુજીના છોકરાને સેપરેટ કરી દીધા. જેમ દૂધ ઉકળે અને એને ફાડી નાખવામાં આવે તો આ બધું જે માવો હોય છે એ બધું પનીર બધું સેપરેટ થઈ જાય છે, એવી રીતે સેપરેટ કરી દીધા. મામકા, જે પાછળની સ્લાઇડમાં મામકા, મારા અને પાંડુના છોકરાઓ એમ કરીને સેપરેટ કરી દીધા. તો અહીંયા આપણે ધૃતરાષ્ટ્રની મનો જે ભાવ છે, મનનો ભાવ, એ આપણને ખબર પડી ગઈ કે એનો શું ભાવ છે, બરોબર? ઓકે, હવે ક્વેશ્ચન આવી રહ્યો છે કે ધૃતરાષ્ટ્રે પૂછ્યું કે યુદ્ધ ભૂમિ કેવી રીતે જોઈ રહ્યો છે, એ તો મેં પૂછી લીધું. અને ધૃતરાષ્ટ્રની માનસિકતા આવી રહી છે કે એને શું શું પ્રોબ્લેમ હતા માઇન્ડમાં. તો એ આંખથી તો અંધ હતા, પણ એ સ્પિરિચ્યુઅલી પણ અંધ હતા. એવી રીતે એના છોકરાઓ પણ એવી રીતે અંધ હતા, આધ્યાત્મિક રીતે ધાર્મિક નતા. તો એની હવે મનોવ્યથા શું હોય છે, ધૃતરાષ્ટ્રના માઇન્ડમાં શું ચાલી રહ્યું છે એની વાત કરી છે. તો એને ડાઉટ હતો કે આ કુરુક્ષેત્ર છે, ધર્મક્ષેત્ર છે, આ એ પવિત્ર ભૂમિ છે, એટલે જ્યાં જે એ યુદ્ધ ભૂમિ પર જે ધર્મના પક્ષમાં હોય એનો જ વિજય થાય. તો એના કારણે એને ડાઉટ હોય છે ધૃતરાષ્ટ્રને, બરોબર? એટલે એને ચિંતા હોય છે કે કેવી રીતે મારા છોકરા જીતશે. પછી એ ભયભીત હોય છે, એને ભય હોય છે. કેમ ભય હોય છે? કેમ કે એના છોકરાથી બહુ અટેચ હોય છે, એટલે એને આસક્તિ હોય છે કે મારા છોકરા. એને એ ખરેખર એ પોતાનું ગાદી ઉપર બેઠો જ નતો, એ તો એના ભાઈની ગાદી ઉપર બેઠેલો હતો. પણ એને જે ગાદી જોડે લગાવ, એના છોકરા જોડે લગાવ કે મારા પછી મારા છોકરા બેસે, પછી ભેદભાવ જે હોય છે એ બધાના કારણે ભય ઉત્પન્ન થતો હોય છે કે મારા છોકરા જીતવા જોઈએ, એવી મનમાં ડાઉટ હોય છે. અને પક્ષપાતી હતો, એને એના માઇન્ડમાં પક્ષપાત કર્યો ને, એને પોતાના મામકા અને પાંડવાશ્રેય, મારા અને પાંડુના છોકરાએ શું કર્યું, પક્ષપાત કરી દીધો. તો એની મનની વ્યથા છે. એટલે અહીંયા ક્વેશ્ચન છે આસક્તિ સ્નેહ, પણ આપણે એને સ્કીપ કરીએ. ઓકે, અહીંયા બીજો પણ ક્વેશ્ચન આપ્યો છે કે આપણા મનની સરખામણી દુર્યોધનના મનની સરખામણી, દુર્યોધન અને ધૃતરાષ્ટ્રના મનની સરખામણી જોડે કરો અને ચેટમાં લખો. પોસિબલ હોય તો લખવું હોય તો કોઈ લખી શકે છે, but we are skipping. ઓકે, અને આ બધા ક્વેશ્ચન છે કે યોગ્ય રીતે જો યુધિષ્ઠિરને સિંહાસન આપ્યું હોત તો શું થાત?
તો આનો જવાબ પણ તમે લખી શકો છો. ઓકે, લેટ્સ ગો ટુ 1.3 ત્રીજો શ્લોક. યસ માતાજી, બિનિતા માતાજી, યુ વોન્ટ ટુ રીડ? હા માતાજી, એક મિનિટ. ગો હેડ. પશ્યેતામ પાંડુપુત્રાણામ આચાર્ય મહતીમ ચુમમ વ્યુઢામ દ્રુપદ પુત્રેણ તવ શિષ્યેણ ધીમતા. અનુવાદ. હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહ રચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો આ દુર્યોધનને પ્રોબ્લેમ થયો કે બધું જોયું એને કે કેવી સૈન્યની રચના કરી છે. તો કોઈને યાદ ખબર છે કે પાંડવ પક્ષના જે સૈન્ય હતું એની રચના કોણે કરેલી હતી, એની ગોઠવણ કોણે કરેલી હતી? અહીંયા શ્લોકમાં જ કહી દીધું છે, જુઓ. દ્રુપદના પુત્ર. દ્રુપદના પુત્રે. એનું નામ શું હતું? બધાએ મહાભારત જોયું હશે. પરફેક્ટ, વેરી નાઇસ, વેરી નાઇસ. તો દૃષ્ટિદુમ્ન હોય છે. આની અંદર આમાં પણ બહુ લાંબી સ્ટોરી છે કે દૃષ્ટિદુમ્ન કોણ હોય છે. બધાએ જોઈ લીધું કે એ દ્રોણાચાર્યના પુત્ર હોય છે, રાઈટ? અરે, દ્રુપદના પુત્ર હોય છે. અને એમને શિક્ષા કોણે આપેલી હોય છે? એમને બધું શીખવાડ્યું કોણે? દ્રોણાચાર્ય એમના ગુરુ હોય છે. તો આની સ્ટોરી, બેક સ્ટોરી પણ છે કે ટૂંકાણમાં કેવી હોય તો કોઈ કહી શકશે એની બેક સ્ટોરી? કહું માતાજી? બહુ ટૂંકાણમાં કહી દો, વી ડોન્ટ હેવ ટાઈમ. દ્રોણાચાર્ય અને દ્રુપદ બંને સાથે ભણતા હતા, ત્યારે મિત્ર હતા બંને. અને ત્યારે દ્રુપદે દ્રોણાચાર્યને કીધું હતું કે તું ચિંતા ના કરીશ, તું ગરીબ છું, હું તને ભવિષ્યમાં મારું અડધું રાજ આપી દઈશ. પછી બંને ભણીને આગળ નીકળ્યા. પછી દ્રોણાચાર્યના લગ્ન થયા ને એમના પુત્ર જન્મ થયો. પણ એ બહુ જ ગરીબ હતા. એમની પાસે એમના પુત્રને પીવડાવવા માટે દૂધ પણ નહોતું. તો એ લોટનું પાણી બનાવીને પીવડાવતા હતા. ત્યારે એમને થયું કે હું આવી મારી પરિસ્થિતિ કે હું મારા દીકરાને દૂધ ના પીવડાવી શકું. ત્યારે એમને દ્રુપદ યાદ આવે છે અને દ્રુપદના ત્યાં જાય છે કે તેઓ મારો મિત્ર છે ને તે મને અડધું રાજ આપવાનું કીધું હતું, પણ મારે રાજ નથી જોઈતું, મને એક ગાય આપ ખાલી. તો પણ દ્રુપદ ત્યાં એમને ઓળખવાની પણ એ કહે છે કે આપણે કઈ મિત્ર હતા, શું તું કેટલો ગરીબ, હું કેટલો ધનવાન, અને એમ કરીને એમનું અપમાન કરીને એમને કાઢી મૂકે છે. ત્યારે દ્રોણાચાર્ય એવું મનમાં નક્કી કરે છે કે હું આનો બદલો લઈશ. ને ભીષ્મ પિતામહ જોડે જાય છે કે હું તમારા પુત્રોને શિક્ષા આપું. અને એમ કરીને કૌરવો અને પાંડવોને શિક્ષા આપે છે. અને છેલ્લે જયારે દીક્ષા લેવા એમની પાસેથી વળતર લેવાની જયારે ટાઈમ આવે છે ત્યારે કે છે કે જાઓ દક્ષિણા લેવાનો ટાઈમ થાય છે ત્યારે કે જાઓ તમે દ્રુપદને લઈ આવો. પહેલા કૌરવો જાય છે પણ દ્રુપદ કૌરવોને બંદીવાન બનાવી દે છે. પછી પાંડવો જાય છે અને કૌરવોને છોડાવીને અને દ્રુપદને બંદીવાન કરીને લઈને આવે છે. પણ ક્ષત્રિય માટે સૌથી અપમાનજનક કહેવાય છે કે કોઈ માફ કરી દે. પણ દ્રોણાચાર્ય એમને કહે કે બંદી થઈને આવે છે તો કે જાઓ હવે તમને માફ કરી દીધા, તમે છૂટા. પણ ક્ષત્રિયને બહુ જ મહાન અપમાન લાગે જયારે કોઈ એમને માફ કરે ત્યારે. અને બસ આ સ્ટોરી છે માતાજી. એટલે શું કરે છે દ્રુપદ છે? સોરી, હજુ થોડુંક રહી ગયું, સોરી. પછી દ્રુપદ જઈ અને એને થાય છે કે મારે હવે બદલો લેવો પડશે. એટલે એ અગ્નિ ઉત્પન્ન કરે છે, એમાંથી પુત્ર માટે પ્રાર્થના કરે છે. એમાંથી પહેલા પુત્રી પ્રગટ થાય છે જે દ્રૌપદીજી છે. અને ત્યારબાદ દ્રુપદનો જન્મ થાય છે અગ્નિમાંથી. અને પછી એને દ્રોણાચાર્ય જોડે શિક્ષા લેવા માટે મોકલે છે. અને પછી એની જોડે બદલો લેવા માટે ત્યાં મોકલે છે. ઓકે, હરે કૃષ્ણ માતાજી. વેરી નાઇસ, બહુ સરસ, થેન્ક યુ. તો આની અંદર એટલે દ્રુપદ રાજા છે ને યજ્ઞ કરાવે છે. યજ્ઞમાંથી 2 જણા દ્રૌપદી અને દૃષ્ટદ્યુમ્ન નીકળે છે. અને જે દૃષ્ટદ્યુમ્નનો એટલા માટે ઉત્પન્ન થયો હતો કે જેથી એ દ્રોણાચાર્યને મારી નાખે. તો હવે એની શિક્ષા લેવા માટે દ્રોણાચાર્ય જોડે જ દ્રુપદ રાજા મોકલે છે. અને દ્રોણાચાર્ય એટલા મહાન હોય છે કે જાણતા હોવા છતાં એને શિક્ષા આપે છે. એ બધું શિક્ષણ આપે છે, નોલેજ બધી ટાઈપનું, શસ્ત્રનું, યુદ્ધનું, બધાનું. અને એ દૃષ્ટદ્યુમ્ન
આટલી બધી દ્રોણાચાર્ય ઉદારતા દર્શાવી, એટલે એ ટાઈમના બધા ઋષિ મુનિઓ એવી ટાઈપના હતા. તો આટલી બધી ઉદારતા દર્શાવી, તો એવી રીતે એમ કહે છે કે અત્યારે દુર્યોધન એમ કહે છે કે મારા ગુરુ જુઓ, પાંડુના પુત્રોની મોટી સેના તમારા બુદ્ધિશાળી શિષ્ય, એટલે એમની ઉપર ટોન્ટ માર્યો કે ભાઈ તમારા બુદ્ધિશાળી શિષ્યએ કરી છે, રાઈટ. એટલે યારે તો એને ફેવર કરેલી હતી, પણ હવે પણ ના કરશો એમ કઈ ટોન્ટ મારવામાં આવે છે કે જો એને કેટલી સખત રીતે, સરસ રીતે, કુશળતાપૂર્વક કરી છે. સો એમ કરીને એમ કહે છે કે એની ફેવરમાં કરતા નહીં યુદ્ધ. તો ધીમતા એટલે બુદ્ધિશાળી શિષ્ય. ઓકે, તો હવે દુર્યોધનના રાજકીય જે વર્તન છે, કે દુર્યોધન બહુ જ સારો પોલિટિશિયન હતો, એમ સારું, એને રાજકીય કેવો હતો એની વાત કરવામાં આવી છે. તો 1.3માં ત્રીજા શ્લોકમાં એમણે આ કોઈ વાંચશે 1 by 1? કોને વાંચવું છે 1 by 1? ઓકે, તો હું વાંચું. પ્લીઝ ગો હેડ. દ્રોણાચાર્ય પાંડવો સાથે આ વખતે હળવાશ નહીં દાખવે તેની ખાતરી કરવા માટે દૃષ્ટદ્યુમ્નને દ્રુપદ પુત્રેણ કહે છે. તો એટલે આની અંદર યસ થેન્ક યુ સો મચ. તો દૃષ્ટદ્યુમ્નને દ્રુપદ પુત્ર કહે છે, કેમ કે એને યાદ કરાવે છે કે દ્રુપદનો પુત્ર છે, તમારો શત્રુ છે, એટલે એની જોડે બહુ ઈઝી રહેતા નહીં, એની જોડે ગંભીરતાથી યુદ્ધ કરજો. ઓકે, 4 to 6 કોઈ બીજું વાંચે છે? હરે કૃષ્ણ માતાજી. યસ ગો હેડ. તેણે પાંડવ પક્ષના તમામ મહાન નાયકોનો ઉલ્લેખ કર્યો, જેથી દ્રોણાચાર્ય યુદ્ધને ગંભીરતાથી લે. તે કહે છે કે ભીમ અને અર્જુનની જેવા જ બીજા મહારથી છે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તો એમણે દુર્યોધને શું કર્યું, જો એની કુશળતા છે આ બધું રાજકીય વર્તનમાં એ દેખાડે છે કે ભાઈ એને પહેલા તો શું કર્યું, દ્રુપદ પુત્રને કરીને દ્રોણાચાર્યને યાદ કરાવી દીધું કે આ તમારો શત્રુનો પુત્ર છે. પછી બીજામાં શું કર્યું કે બધા જે ભીમ, અર્જુન, બધા જે મહારથીઓ હતા એ બધાના નામો લીધા છે. આપણી જોડે ટાઈમ હોત તો બીજું વાંચી શકત, એનીવે ટૂંકાણમાં કે એને બધા મહારથીઓના નામ દીધા. ભીમ, અર્જુન, સામેના પક્ષમાં જેટલા પણ મહારથી હતા એ બધાના નામ લીધા, અને એ બધાનો ઉલ્લેખ કર્યો છે દ્રોણાચાર્ય જોડે. અને એને કીધું છે કે એમ કરીને કહેવા માંગે છે કે ભાઈ તમે ગંભીરતાથી આ યુદ્ધ કરજો. પછી 1.7માં કે છે કે તમે બ્રાહ્મણ શ્રેષ્ઠ છો, એમ કરીને એમને ઉચ્ચારે છે. 1.8માં કોઈ વાંચશે? 1.8 હું વાંચું. પોતાના તરફથી મહાન નાયકોના નામનો ઉલ્લેખ કરતી વખતે તેમણે ભીષ્મ પહેલા દ્રોણાચાર્યના નામનો ઉલ્લેખ કર્યો, જેઓ સૌથી મોટા હતા. ક્ષત્રિયના નામનો ઉલ્લેખ કરતા પહેલા બ્રાહ્મણના નામનો ઉલ્લેખ કરવો એ સ્વીકાર્ય શિષ્ટાચાર છે. ભીષ્મ પછી કર્ણ. ઓકે, તો પહેલા આ શ્લોકમાં જ્યારે બોલે છે ત્યારે પહેલા દ્રોણાચાર્યનું નામ કહે છે, કેમ કે એ શિષ્ટાચાર છે કે કામ ફોર્માલિટી, રિસ્પેક્ટ કહેવાય કે ભાઈ તમે કોઈ ક્ષત્રિયનું નામ લો એ પહેલા બ્રાહ્મણનું નામ લો. તો એવી રીતનું અહીંયા શિષ્ટાચાર દેખાડવામાં આવે છે. એ પણ એ જાણતો હતો, એટલે એ કેવો રાજનીતિજ્ઞ હતો એ ખબર પડે છે આપણને. ઓકે, 1.8. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. તેમણે મુખ્ય કપ્તાન તરીકે કૃપાચાર્ય, દ્રોણાચાર્યના શાળા અને અશ્વત્થામા કર્યો. હરે કૃષ્ણ. ઓકે, તો અહીંયા એમના રિલેશન દેખાડ્યા છે કે એમણે મુખ્ય જે કેપ્ટન હતા એ કૃપાચાર્ય હતા સામેના પક્ષમાં, તો એ દ્રોણાચાર્યના શાળા હતા. દ્રોણાચાર્ય જે છે એમની વાઈફના ભાઈ હતા કૃપાચાર્ય, કૃપીના ભાઈ. અને અશ્વત્થામા એ દ્રોણાચાર્યના પુત્ર. એટલે એનું રિલેશન દેખાડ્યું કે ભાઈ તમારે આ લોકો જોડે રિલેશન છે. કેટલો હોશિયાર છે એની વાત થઈ છે અહીંયા. ઓકે, આ પછી સ્લાઇડ આવશે. ઓકે, આ માતાજી વાંચો છો કોઈ? 1.19 19મો શ્લોક.
હું વાંચી કાઢું છું શ્લોક, તો કોઈ અનુવાદ બોલજો. સઘોષોદાત રાષ્ટ્રાણામ હૃદયાની વ્યદારિયત નભસ્ય પૃથ્વીમ ચૈવ તુમૂલોભ્ય અનુનાદયન. હું વાંચું અનુવાદ. પ્લીઝ. અલગ અલગ શંખના ફૂંકાવાથી ખળભળાટ મચી ગયો અને આ રીતે આકાશ અને પૃથ્વી પર બંને કંપન પામતા તે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદયને વિખેરી નાખે છે. વેરી ગુડ. તો આ શંખનાદની અહીંયા વાત કરી છે કે શંખનાદ કેવો હતો, બધાએ શંખો ફૂંક્યા. અનુવર્ણન પણ થયું છે પહેલા અધ્યાયમાં કોનો કયો કયો શંખ હતો. તો એ શંખ વાગવાથી શું થાય છે? અહીંયા ક્વેશ્ચન છે, શું થાય છે? આવું કેમ થાય છે? બધાને હૃદય કેમ બધું કેમ કંપન થઈ જાય છે? પેલું પિક્ચરમાં ઇફેક્ટ આવતા હોય છે ને, એકદમ સ્પેશિયલ ઇફેક્ટ, એવું એવી રીતે ધૃતરાષ્ટ્રના પુત્રોના હૃદય વિખરાઈ ગયા. કેમ થયું એવું? કોઈ કહેશે? ફિયર ને લીધે. હા, ફિયર ના કારણે. વેરી નાઇસ, વેરી નાઇસ. બધા કેમ કે દિવ્ય શંખ હતા. બધા ભગવાને શંખ વગાડ્યો એટલે કેવો દિવ્ય હોય. તો અને અર્જુનજી ને બધા એકદમ ભગવાનનું શરણું લીધેલા ભક્તો છે, એકદમ નિત્ય પાર્ષદ છે ભગવાનના, એટલે એમને ભગવાન ઉપર બહુ વિશ્વાસ છે. આવા શરણું લીધેલા ભક્તો હોય એ લોકો કેવા, એ લોકોનો પ્રભાવ કેવો હોય. તો શંખ વગાડવાથી દુર્યોધન એ બધાના હૃદય ત્યાં જ અડધું તો હારી ગયા. એટલે પહેલા અધ્યાયમાં જ જણાવી દે છે કે આ લોકોની હાર નક્કી જ છે, શરૂઆત ત્યાંથી જ થઈ જાય છે. ઓકે, હવે આપણે બધા પાંડવોને જાણીએ છીએ, તેમણે યુદ્ધ જીત્યું, ખબર પડી ગઈ આપણે યુદ્ધ તો જીતેલું હતું. અને તો પાંડવોના વિજય ચિહ્નો શું છે, કયા કયા કારણે પાંડવો યુદ્ધ જીત્યા હતા, એના બધી ખબર જ પડી જાય. જેમ કે આપણે પરીક્ષા હોય તો ઘણા સ્ટુડન્ટના લક્ષણો ઉપરથી ખબર પડી જાય કે આ તો ક્લાસમાં નંબર 1 આવશે. કેમ કે એના જે એની ભણવાની સ્ટાઇલ, એની ડિસિપ્લિન, એની વાંચવામાં એ કેટલો કુશળ છે, એની તૈયારી ઉપરથી ખબર પડી જાય કે આ માણસ સારું કરશે. એવી રીતે અહીંયા પણ જીતવાના લક્ષણો છે. તો શું શું લક્ષણ છે? તમે ધ્યાનથી જોજો, આ ધજા જોજો, બધું જોજો. શું કોઈ કહી શકશે જલ્દી જલ્દી? જીતવાના લક્ષણ તો મેઇન ધર્મ તરફ છે, એ લોકો ધર્મ સાથે છે. વેરી નાઇસ. પછી બીજું કોઈ? સાચી છે, એમનો સારથી કૃષ્ણ છે. વેરી નાઇસ. ધ્વજમાં કપિધ્વજ છે. વેરી નાઇસ. રથ છે એ અગ્નિદેવે આપેલો છે. સરસ સરસ. મહાલક્ષ્મીજી પણ સાથે જ છે. પછી એ કઈ રીતે ખ્યાલ આવ્યો મહાલક્ષ્મીજી સાથે છે? જ્યાં કૃષ્ણ ભગવાન છે ત્યાં મહાલક્ષ્મીજી આપોઆપ સાથે જ હોય છે. વેરી નાઇસ. પછી બીજું? અર્જુન કૃષ્ણ ભગવાન પોતે જ એમના સારથી છે. ઓકે, તો અહીંયા જો આ બધા જોઈ લો. આ ધર્મક્ષેત્ર છે, પહેલો શબ્દ હતો કે ભગવદ ગીતાનો પહેલો શબ્દ ધર્મક્ષેત્રે કુરુક્ષેત્રે, બધા યાદ રાખજો. ધર્મક્ષેત્ર હતું એટલે ભૂમિ જેવી પવિત્ર હતી, બરોબર? એની ઉપર જે યુદ્ધ કરે એ ધર્મના પક્ષમાં જો યુદ્ધ હોય તો જે ધર્મના પક્ષમાં હોય એનો વિજય થાય. દિવ્ય રથ, જેમ કે પ્રભુજીએ કીધું કે દિવ્ય રથ એમને આપેલો હતો સૂર્ય ભગવાને. પછી કપિધ્વજ એટલે હનુમાનજી બિરાજતા હતા. જ્યાં રામજી હોય ત્યાં હનુમાનજી હોય, એમના નિત્ય પાર્ષદ. એવી રીતે કાનો રામ છે તો હોય જ એ ત્યાં. અને પછી શંખનાદ, પેલા હમણાં શંખની વાત થઈ ને કે શંખ ફૂંકાયા હતા, દિવ્ય શંખો, ત્યાંથી જ અડધા હારી ગયા. પછી ગાંડીવ ધનુષ્ય અને પશુપતાસ્ત્ર એ શિવજીએ એમને આપેલું હતું. આ જે ગાંડીવ ધનુષ્ય છે આ બધા કેટલા દિવ્ય વસ્તુઓ એમની જોડે હતી. પછી ત્યક્ત જીવિતા એટલે હમણાં વાત કરશે કે હમણાં આવશે શ્લોક કે દુર્યોધને પ્રિડિક્શન, નેગેટિવ જ પ્રિડિક્શન કરી દીધું કે મારી માટે મરવા માટે બધા આવી ગયા છે, એમ કે મારી માટે બધા મરવા માટે રેડી થઈ ગયા છે. અને ત્યક્ત જીવિતા અને મોક્ષદા એકાદશી હતી. આજે પણ સારો દિવસ છે, આજે પણ એકાદશી છે, મોહિની એકાદશી. અને ભાગ્યલક્ષ્મીજી અને ઋષિકેશ. ઋષિકેશ એટલે ઇન્દ્રિયોના સ્વામી. કોણ? કાનો ઇન્દ્રિયોનો, બધી ઇન્દ્રિયોના સ્વામી છે, અને એને ઋષિકેશ કહેવાય. અને જ્યાં ભગવાન હોય ત્યાં લક્ષ્મી રૂપા સીતા માતાજી, જ્યાં રામ ભગવાન હોય એ હોય તો અહીંયા લક્ષ્મીજી હંમેશા હોય જ.
કાનો હોય ત્યાં ભગવાન માતા લક્ષ્મી હોય જ. સો એ બધા વિજયના લક્ષણ છે. વિજય અપાવે એના લક્ષણ છે કે આ લોકોનો વિજય થશે. ઓકે, તો હવે અહીંયા આ શ્લોક અહીંયા કહે છે 1.29 માં કે અર્જુનના શરીરના જુદા જુદા લક્ષણો તેની નમ્રતા અને દયાળુ સ્વભાવને કારણે અહીંયા દેખાય છે. અર્જુનજી જે છે એમને વિષાદ થઈ ગયો. આ મેઇન અધ્યાયનું નામ જ વિષાદ યોગ છે. તો એમને વિષાદ થઈ ગયો અને એના લક્ષણો આપ્યા છે કે એમનું 1.28 માં એમના કંપન થાય છે, એમના શરીર ઉપર ધ્રુજારી થાય છે, આ બધું વિચારીને કે આ લોકો મારી માટે આટલા બધા જણા મરી જશે, આટલું બધાને એને પોતાના સૈનિકો માટે તો હોય છે સહાનુભૂતિ, પણ એને સામેના પક્ષના સૈનિકો માટે પણ એવી લાગણી હોય છે. એવું પ્રભુપાદે આના ભાવાર્થમાં લખ્યું છે. તમે પ્લીઝ ઘરે જઈને બધું વાંચજો, ઘરે બધું વાંચજો. અને એમનું મોં સુકાઈ રહ્યું હોય છે. એટલે એટલા બધા એન્ઝાયટીના લક્ષણ છે આ બધા. તો આ બધું જયારે જોવે છે, રથને વચ્ચે લાવે છે, કાનો સ્પેશિયલી કાનો એવી જગ્યાએ લાઈને ઉભો રાખે છે રથને કે સામે ભીષ્મ પિતામહ દ્રોણાચાર્યની સામે જ લઈને ઉભો રાખે છે. એટલે અર્જુનજીને આ વિષાદ થાય. અર્જુનજી જોવે કે ઓ મારા ગુરુદેવ, મારા પિતામહ, જેમણે મને આટલો બધો પ્રેમ આપ્યો છે, તો એ બધાની એટેચમેન્ટના કારણે અર્જુનજી આવું ફિલિંગ આવે છે. તો અને એમને કરુણા ઊભી થાય છે. કેમ કે એમના શરીરના લક્ષણો નથી હોતા કે આપણે કોઈ એમનામાં વીકનેસ નથી કે એમના આ બધા ફીલ થાય કે લક્ષણો નબળાઈ, પણ એમને એક ભક્તનું લક્ષણ હોય છે, એક સદગુણ, એના આ સદગુણ છે કે એનામાં આ સ્વાભાવિક આ લક્ષણ હોય છે કે એમનામાં નમ્રતા હોય, કરુણા હોય, દયાળુ હોય એ લોકો ભક્ત. ઓકે, તો અર્જુનજી 5 અહીંયા ક્વેશ્ચન પૂછે છે ભગવદ ગીતામાં. પહેલા અધ્યાયમાં આ 4 પ્રશ્ન છે અને બીજા અધ્યાયમાં આ 1 પ્રશ્ન છે. 2.6 માં આ પ્રશ્ન પૂછ્યો છે. તો કયો પ્રશ્ન છે? કરુણા. 1.28 લેટ્સ સી. તો કરુણા, અર્જુનજીને કરુણા આવે છે. આ કોઈ શ્લોક વાંચશે ફટાફટ? વાંચું માતાજી? ગો હેડ. 28 રાઈટ? યસ. દ્રષ્ટેમં સ્વજનમ કૃષ્ણ યુયુત્સુમ સમુપસ્થિતમ સિદ્ધંતિ મમ ગાત્રાણિ મુખમ ચ પરિશ્રુષ્યતિ. અનુવાદ. અર્જુને કહ્યું, મારા પ્રિય કૃષ્ણ, મારા મિત્રો અને સંબંધીઓ મારી સાથે આવી લડાયક ભાવનામાં હાજર જોઈને મને લાગે છે કે મારા શરીરના અંગો કંપી રહ્યા છે અને મારું મોં સુકાઈ રહ્યું છે. યસ, સી એટલે એમના આ બધા લક્ષણો જે પહેલા વાત થઈ એ પ્રમાણે એમને ફીલ થાય છે. આ બધા જે હમણાં લક્ષણો દેખાડેલું હતું કે આખું શરીર ધ્રુજવા માંડ્યું, રૂવાટા ઉભા થઈ ગયા, એમનું ધનુષ્ય પડવા માંડ્યું, ત્વચા બળવા મળી અને ઉભા પણ રહીને નથી શકાતું, મન પણ સ્થિર નથી, ચંચળ થઈ રહ્યું છે. સો આ બધા જે કેમ કે એમનામાં કોઈ વીકનેસ નથી, શારીરિક વીકનેસ નથી, નબળાઈ નથી, પણ એમને ભક્તના ગુણ છે. કોઈની ઉપર નમ્રતા હોવી, દયા આવી, એ કરુણા થવી, એમને દયા આવે છે, એના કારણે છે આ ગુણ. પછી એમનો બીજો ક્વેશ્ચન હતો કે મને, એટલે એમને કરુણા થતી હતી, બરોબર. પછી આ બીજો પ્રશ્ન છે કે મને આનંદ પણ મળતો નથી, કે આ લોકોને મારીને મને શું મળવાનું છે. વાંચો હતો માતાજી? હું વાંચું, શ્લોક વાંચું એટલે ફટાફટ વંચાય. ન ચ શ્રેયોન અનુપશ્યામી હત્વા સજરમ આહવે ન કાંક્ષે વિજયમ કૃષ્ણ ન ચ રાજ્ય સુખાની છે. આ યુદ્ધમાં મારા પોતાના સગાઓને મારવાથી કોઈ કલ્યાણ કેવી રીતે પ્રાપ્ત થઈ શકે એ હું જોઈ શકતો નથી. અને હે મારા પ્રિય કૃષ્ણ, હું તેનાથી કોઈ વિજય, રાજ્ય કે સુખની પણ ઈચ્છા રાખતો નથી. ઓકે, તો એમ અર્જુનજી કહે છે કે મને આનાથી કોઈ આનંદ જ નથી મળવાનો, કે બધા મરી જશે તો મને શું આનંદ મળવાનો છે. મારે કશું જોતું જ નથી, મારે રાજ્ય નથી જોતું, કોઈ સુખની પણ ઈચ્છા નથી, કશું પણ નથી જોતું. બધા મરી જાય તો મને કઈ રીતે હેલ્પ થાય, યુ નો. તો એવી રીતે મને કોઈ સુખ નહીં મળે, જેમ કે એની અર્જુનજીને ઈચ્છા નથી યુદ્ધ કરવાની. તો એવી રીતે સ્વજનોના અટેચમેન્ટમાં એમને એવું લાગતું હતું કે એમને કોઈ આનંદ નહીં મળે યુદ્ધ કરવાથી. એટલે આ બધા પ્રશ્ન પૂછે છે કાનાને કે ભાઈ મને કરુણાના કારણે આનંદ નથી આવતો, હવે મને પાપ લાગશે, એવું કહે છે આ શ્લોકમાં. પાપમ એવા શ્રયેત
મને આ શ્લોક કાઢવો પડશે, આ બરોબર રીતે લખાયેલો નથી. કોઈ વાંચવો હોય તો વાંચો. પાપમેવાશ્રયેત્યામ અત્વેન નાતયાતાનિ તસ્માત્યા વયમ હંતુ ધાતરાષ્ટ્રા વ્યાબાંધમામ. નથી વંચાતું. સ્વજનમ હિમ કષ્ટમ હત્વા સુખીનમ શ્યામ માધવમ. આ બધું ભેગું ભેગું લખેલું છે, પણ હું અહીંયા ભગવદ ગીતામાંથી વાંચ્યું. પાપમ એવા શ્રેદ અસ્માન હત્વે તાન આતિતાઈન તસ્માન નાર્હા વયમ હંતુ ધાતરાષ્ટ્રાન સબાંધવાન સ્વજનમ હિ કથમ હત્વા સુખીન શ્યામ માધવ. ઓકે, જો આપણે આવા આક્રમણકારો મારી નાખીએ તો પાપ આપણા પર કાબુ મેળવશે. તેથી ધૃતરાષ્ટ્રના પુત્રો અને અમારા મિત્રોને મારવા આપણા માટે યોગ્ય નથી. આપણે શું મેળવી જોઈએ છે? હે કૃષ્ણ, ભાગ્યની દેવીના પતિ અને આપણે આપણા પોતાના સગાઓને મારીને કેવી રીતે ખુશ થઈ શકીએ? ઓકે, તો એમ અર્જુનજી અહીંયા કહે છે કે મને પાપ લાગશે, કેમ કે આટલી બધું દેહાત્મ ભાવમાં બોલી રહ્યા છે કે પોતે શરીર છે એ રીતે બોલી રહ્યા છે, કેમ કે એનાથી અટેચમેન્ટ એમને ફીલ થાય છે, બધાની જોડે લાગણીઓ હોય. તો એમ કે મને પાપ લાગશે, હું આ બધાને મારીશ તો, અને હું કઈ રીતે ખુશ રહીશ. પછી અહીંયા બીજો શ્લોક છે, કુલક્ષય પ્રણશ્યંતિ કુલ ધર્મા સનાતના ધર્મે નષ્ટે કુલમ કૃષ્ણમ અધર્મો અભિભવત્યુત. વિનાશ સાથે શાશ્વત કુટુંબ પરંપરાનો નાશ થાય છે, અને આ રીતે બાકીનું કુટુંબ અધાર્મિક પ્રથામાં સામેલ થઈ જાય છે. વેરી નાઇસ. તો એમ કે જે આપણા ઘરમાં વડીલ હોય, તો હવે વડીલ જ્યાં સુધી હોય ત્યાં સુધી અમુક ડિસિપ્લિન ઘરમાં જળવાઈ રહેતું હોય છે, અને પછી જેવા વડીલ જાય એવું બધું થોડુંક બદલાઈ જતું હોય છે. એવી રીતનું જ કહે છે કે અહીંયા બધાનો વિનાશ થશે તો આખી પરંપરાનો નાશ થશે, કેમ કે પછી બધા અહીંયા બધા મોટા મોટા વડીલો, પછી બધા ટાઈપના પુરુષ બધા સામેલ થયા હોય છે એની અંદર. તો બધાનો નાશ થશે તો સ્ત્રીને બધા કેવા થઈ જશે, વ્યભિચારી, બધા જુદા જુદા માર્ગોને ફોલો કરશે. છોકરાઓ વ્યસનોમાં ડૂબી જશે. એવી રીતે એમને કોઈ શીખવાડવા વાળું કોઈ નહીં રહે. તો પછી કુટુંબિક પરંપરા જે છે એનો નાશ થઈ જશે. અત્યારે જે આપણે બહાર બધું વાતાવરણ દેખાઈ રહ્યું છે આવા બધાના કારણે, કે ઘરમાં વડીલોની ડિસિપ્લિન ના જળવાઈ રહે, ત્યારે આ ઊભું થતું હોય છે વાતાવરણ, કે ઘરમાં કશું છોકરાઓ આડા માર્ગે જતા રહે. પછી અત્યારે બધું એવી સિચ્યુએશન દેખાઈ રહી છે ને આપણને. એનીવે, તો એમ કહેવા માંગે છે કે કૌટુંબિક પરંપરાનો નાશ થઈ જશે, કે જે પરંપરા ચાલી રહી હોય એનો નાશ થઈ જશે. પછી આ 2.6 માં છે, બીજા અધ્યાયનો આ શ્લોક છે, આપણે વાંચી લઈએ. ન ચૈતદ વિદમ કતરન્નો ગરિયો યદ્વા જયેમ યદિ વાનો જયેયુ યાનેવ હત્વા ન જીજીવિષામસ તેવ સ્થિતા પ્રમુખે ધાર્તરાષ્ટ્રા. અનુવાદ. ના તો આપણે જાણીએ છીએ કે કેવું સારું છે તમને જીતવું કે તેમના દ્વારા જીતાવવું. ધૃતરાષ્ટ્રના પુત્રો જેમને જો આપણે મારી નાખીએ તો આપણે જીવવાની પરવા ન કરવી જોઈએ, કે હવે આ યુદ્ધભૂમિ પર આપણી સામે ઉભા છે. ઓકે, એટલે એ પોતાની આર્ગ્યુમેન્ટ મૂકે છે કે આપણે એમના પુત્રોને મારી નાખીએ તો પછી આપણે જીતવા માટેની આમ કેર ના કરવી જોઈએ, કે પરવા ના કરવી જોઈએ. અને એવી રીતે આમ એક કન્ફ્યુઝનમાં છે, અનિર્ણયતામાં છે, કે ભાઈ આ સારું કે આ સારું, કે એને કઈ ખ્યાલ નથી આવતો, કન્ફ્યુઝનમાં છે. તો આ જે 5 કારણો છે એના કારણે અર્જુનજી આ ક્વેશ્ચનો પૂછે છે, 5 ક્વેશ્ચનો ભગવાનને પહેલા અધ્યાયમાં, અને બીજા અધ્યાયમાં અનિર્ણયતા છે, એ કન્ફ્યુઝ છે ટોટલી. સો આ સ્ક્રીનશોટ લઈ લોજો, કાલે આ પૂછવામાં આવશે. આ બહુ સારું છે કે કયા પહેલા અધ્યાયમાં કયા પ્રશ્ન પૂછે છે. ઓકે, અને આની અંદર એક બીજું છે કે શું પાપીઓને મારી શકાય, કે આપણે જે પાપ કરતા હોય એને હણી શકાય? તો શાસ્ત્ર શું કહે છે પાપ કરનારને, કે કોને કોને મારી શકાય? તો એક પહેલા અધ્યાયના 36માં શ્લોકમાં લખ્યું છે કે ઝેર જે આપે,
એને મારી શકાય. તો દુર્યોધનમાં એવા લક્ષણ હોય છે, યા ભીમને ઝેર આપી દીધેલું, રાઈટ, એને લાડવામાં ઝેર મૂકીને આપી દીધેલું. પછી આગ લગાડેલી, જેને પોતાની ઘરને કે કસાની આગ લગાડે એવા લોકોને મારી શકાય. જે કોઈ ઘાતક શસ્ત્રથી તમારી ઉપર હુમલો કરે એવાને મારી શકાય, શાસ્ત્રમાં લખેલું છે. તો દુર્યોધને પાંડવો માટે લાક્ષાગ્રહ બનાવેલો વાણાવ્રતની કથા છે. અને પછી એ લોકોને સળગાવી દેવાનું કાવતરું કરેલું હતું. પછી પોતાની સંપત્તિ કે ઘર કોઈ ચોરી લે, લૂંટી લે એવાને પણ સજા આપી શકાય. તો શકુનીએ છેતરપિંડી કરેલી હતી, પેલી જે એ લોકો રમત રમે છે પાસાની, એમાં. પછી બીજાની કોઈની જમીન લઈ લઈએ, કોઈ લઈ લે, કોઈની જમીન પડાવી પાડે, તો એને પણ મારી શકાય, શાસ્ત્ર પરવાનગી આપે છે. તો કૌરવે પાંડવોની જમીન પર કબજો કરી દીધેલો, બધું લઈ લીધેલું. પછી બીજા ચીટિંગ થી લીધેલું. પછી બીજાની પત્નીનું અપહરણ કરેલું, જેમ કે દ્રૌપદીજીના વસ્ત્ર હરણ કર્યા. પછી જયદ્રથને મોકલ્યો દ્રૌપદીજીનું અપહરણ કરવા માટે. તો દુર્યોધનમાં તો બધા આવા લક્ષણો હતા જ. પણ ધેટ ડઝન્ટ મીન કે આપણે અત્યારે આ બધી સજા કરીએ કે એને મારી શકાય. આવું કોઈક પાપ કરતું હોય તો, કેમ કે મોસ્ટલી બધા થતા હોય છે પાપો આવા. પણ એ ટાઈમની વાત છે, શાસ્ત્ર આવું કહે છે કે એને હણી શકાય. આપણે અમે રેકમેન્ડ કરતા નથી, તમારે કરવું જોઈએ. એનીવે, તો આ પ્રમાણે આપણું આજનું સેશન એન્ડ થાય છે. થેન્ક યુ સો મચ તમે બધા જોઈન થવા માટે. અને લેટ્સ એન્ડ વિથ હરે કૃષ્ણ મહામંત્રમ. પછી પ્રશ્ન પૂછીએ છીએ, મને આ સ્ક્રીન સ્ટોપ કરી દઉં પછી. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ. કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. વાંચા કલ્પતરુભ્યશ્ચ. આજે આપણે મંગલાચરણ વાંચીએ છીએ ને, ભગવદ ગીતા તમે લાવશો ને, એમાં લખેલું છે. મંગલાચરણ આગળ જ જે પહેલો અધ્યાય સ્ટાર્ટ થાય ને, એ પહેલા લખેલું છે, પહેલા પાને લખેલું છે. અને મહાત્મ્ય પણ લખેલું છે, એ ભૂમિકામાં લખેલું છે. તો તમે આ લાવો અને ચેક કરજો. હવે હું સ્ક્રીન શેર કરવાનું સ્ટોપ કરું છું.